प्रभु स्वामी देख रे सखी देख रे सखी समराइज़ मुने यस दे चंद्र प्रभ मुख चंद सखी उपशम रसनो कंद सखी सेवे सुर नर इंद सखी देखण दे रे सखी देखण दे रे सखी गत काली मल दुख द्वंद्व सखी मुने देखण दे रे सखी सुहमानी गोदे न देखियो सखी बादर अति विशेष सखी सुहमानी गोदे न देखियो सखी बादर अति विशेष सखी मुने देखण दे देखण दे रे सखी पुड़वी आऊ न लेखियो सखी तेऊ आऊ न लेश सखी पुड़वी आऊ न लेखियो सखी तेऊ आऊ न लेश सखी मुने देखण दे देखण दे रे सखी वनस्पति अति गण दिया सखी दीठो नहीं दीदार सखी वनस्पति अति गण दिया सखी दीठो नहीं दीदार सखी मुने देखण दे देखण दे रे सखी बीती चोरिंदी जल लिया सखी गति सन्नीपण दार सखी बीती चोरिंदी जल लिया सखी गति सन्नीपण दार सखी मुने देखण दे देखण दे रे सखी सुरतीरी निरय निवास म सखी मनुज अनारज साथ सखी सुरतीरी निरय निवास म सखी मनुज अनारज साथ सखी मुने देखण दे देखण दे रे सखी अपचत्ता प्रतिभास सखी चतुरन चढ़ियो हाथ सखी अपजत्ता प्रतिभास सखी चतुरन चढ़ियो हाथ सखी मुने देखण दे देखण दे रे सखी हेम अनेक थल जानिए सखी दर्शन बिन जीन देव सखी हेम अनेक थल जानिए सखी दर्शन बिन जीन देव सखी मुने देखण दे देखण दे रे सखी आगमती मती आणी सखी कीजे निर्मल सेव सखी आगमती मती आणी सखी कीजे निर्मल सेव सखी मुने देखण दे देखण दे रे सखी निर्मल साधु भक्ति लही सखी योग अवंचक होय सखी निर्मल साधु भक्ति लही
योग अवंचक होय सखी। मुने देखण दे देखण दे रे सखी। क्रिया अवंचक तीम सही सखी, फल अवंचक जोय सखी। क्रिया अवंचक तीम सही सखी, फल अवंचक जोय सखी। मुने देखण दे देखण दे रे सखी। प्रेरक अवसर जिन सखी, मोनि अक्षय जाय सखी। प्रेरक अवसर जिन वरु सखी, मोनि अक्षय जाय सखी। मुने देखण दे देखण दे रे सखी। कामित पूरण सुर तरु सखी, आनंद घन प्रभु पाय सखी। कामित पूरण सुर तरु सखी, आनंद घन प्रभु पाय सखी। मुने देखण दे देखण दे रे सखी। मुने देखण दे देखण दे रे सखी। मुने देखण दे चंद्र प्रभ मुख चंद सखी। उपशम रसनो कंद सखी, सेवे सुर नर इंद सखी। गत कली मल सुख दंद सखी। मुने देखण दे रे देखण दे रे सखी। मुने देखण दे चंद्र प्रभ मुख चंद सखी। चंद्र प्रभ मुख चंद। आस्तमन में आनंद गंजी महाराज साहेब अपनी निगोद थी मांडी अत्यार सुधीनी यात्रा वर्णन करें। एम घनी घनी जगह एवं थी कि ज्या प्रभुना दर्शन अपने नोता थे। एक आ भावनी अंदर मनुष्य तरीके प्रभुना दर्शन थाय छे। एमा जो तमे अनारी भूमि में आया हो कि कोई एवं कूण में जन्मिया हो तो पण प्रभुना दर्शन नहीं थाय। एटले तमे खूब खूब भाग्यशाली छो एवं आ सवन अंदर बतावे छे। सो अपना भाग्य की कोई अवधि नहीं। राग से केदारो गोड़ी राग में भी कहवाय छे। ઉર્વશીબેન બી છે, ઉર્વશીબેન ને કરવું પૂછો તમે બે વચ્ચે નક્કી કરી ઉર્વશીબેન કરો, તમારે ગોતવા પડશે કે બોલશે દેખાશે આ દેખાય ગયા। જય જીનેન્દ્ર, તમારે લેવું છે ઉર્વશીબેન? આજે જય જીનેન્દ્ર, હા જરૂર, ઓકે, હા જય જીનેન્દ્ર, તમારી સગવડ આદેશ આપશો જી, આદેશ આપશો જી, પ્રકાશ હવે પ્રકાશ ઈચ્છામી ખમા સુણો વંદે ઉજામી જાય નિસ્સહી આય મથેણ વંદામી ઈચ્છા કરણ સંધિ સવગણ ઇરિયા વયમ પડી કમામી ઈચ્છમ ઈચ્છામી પડી કમ્યમ ઇરિયા વૈયા વિરાણા ગમણા ગમણે પાણ કમણે બિયક કમણે હરિયક કમણે ઓસા ઉતિંગ પણ ગદગ મટ્ટી મકડા સંતાણા સંકમણે જેમે જીવા વિરાયા એ ગિંધિયા બેન્દિયા તેન્દિયા ચૌરિંદિયા પંચિંદિયા અભિહયા વત્યા લેસિયા સંગાયા સંગઠ્યા પર્યાવ્યા ખિલામિયા ઉદ્દવિયા ઠાણ ઠાણ સંકામિયા જીવ્યા ઓરવ્યા તસ્મિચ્છા મિડુકડમ તસ ઉત્તરીકર્ણમ પાર્ચતકર્ણમ વિસોહીકર્ણમ વિસલીકર્ણમ પામાણમ કમાણમ નિગાણ અઠાઠામિકાઉસગમ
એકલો ગસ નો કાવસગ ના આવડે તો ચાર નો કાર અપાણ ગોસરામી વંદામિ એવા મયા બીથુ આ વિહુય રમલા પહિણ જર્મણા ચોવીસ સંપી જણવા તીર્થ રામે પસ્યંતુ કિત્ય વંદ્ય મૈયા જે લોગ સોત્તમા સિદ્ધા આરુગ ભોઈ લાભમ સમાય વરમ ઉત્તમમ દિંતુ ચંદે સુનિમલ રાય ચે સ્વયં પાસર સાગર્વ ગંભીરા સિદ્ધા સિદ્ધિ મમ દિશંતુ ઇચ્છામિ ખમા સુણો વંદી ઉજામ જ્યાં નિશ્ચયાય મથ્યણ વંદામિ નમો હરિયંતાણમ નમો સિદ્ધાણમ નમો હરિયાણમ નમો વજ્રાણમ નમો સભ સૌણમ એસો પંચ નમકારો સભ પાવપણાસણો મંગળાંચ સભે સંપળમમ હવે મંગળમ શ્રુત સામાન ચાલુ થયું થઈ જાય પૂરું એટલે ત્રણ નોકાર ગણ પૂરું થશે અંત મંગળ પછી હા જી અંત મંગળ પછી તો અહીંયા થોડીક સેકન્ડ છે તો એક બે અનાઉન્સમેન્ટ કરી દઉં હવે જેસી વાયસી ના સ્ટુડન્ટ ની વન ઓન વન અપોઇન્ટમેન્ટ મળે છે એનું ફોર્મ પણ આપણે ઘણી જગ્યાએ પોસ્ટ કર્યું છે હિનાબેન ધામીના નામે તેનો લાભ લેજો બધા યુ કેન સેટ અપ એન અપોઇન્ટમેન્ટ એન્ડ સમ બ્રાઇટ સ્ટુડન્ટ વિલ હેલ્પ યુ ફોર 45 મિનિટ્સ વિથ યોર કમ્પ્યુટર ઇશ્યુઝ ફોન ઇશ્યુઝ એન્ડ દેટ કેન મેક યોર લાઈફ મચ ઇઝીયર એન્ડ યુ કેન મેક યુઝ ઓફ દેટ મોર ધેન વન્સ ઇટ્સ નોટ જસ્ટ વન્સ So you can make as many appointments as you need for whatever different topics. You just have to give him your email address, phone number, and what is the topic you would like to learn about. To baddhane vinanti che ke na lab lejo. Tamne unmute karta na avarto hai, mute karta na avarto hai, haath uchcha karta na avarto hai. વોટ્સએપ ઇન્સ્ટોલ કરવું ફોનમાં ને એવું બધું એમાં શીખવાડે એટલે દે વિલ સિલેક્ટ ધ સ્ટુડન્ટ ટુ મેચ યોર રિક્વેસ્ટ તમે જે રિક્વેસ્ટમાં લખો કે મારે શીખવું છે તો એ પ્રમાણે એ લોકો એવા સ્ટુડન્ટને ગોતીને તમારી સાથે કનેક્ટ કરશે એન્ડ રાઇટ નાવ દે ગિવિંગ ટુ અપોઇન્ટમેન્ટ્સ ઓન મંડેઝ આઈ થિંક 3 to 4 એન્ડ 4 to 5 કેવું કહે છે એ ફોર્મમાં છે અંદર બહુ સહેલું ફોર્મ છે It would not take more than 1 minute to fill it. તેના વિશે કઈ પ્રશ્નો છે કોઈને એટલે એ બધા તકલીફ બધી મૂંઝાવા કરતા અપોઇન્ટમેન્ટ કરીને શીખી લેવું બહુ સારું મારે ફાઇલ સેવ કરતા નથી આવડતું આ નથી આવડતું તે નથી આવડતું એ બધું શીખવાડશે એક એક વસ્તુ પછી બીજા કોઈને પ્રશ્ન છે એમાં બીજી રિક્વેસ્ટ એમ છે કે એ વન ઓન વન છે પછી આપણે જે ક્લાસ કર્યો આઈપેડનો એ જરા વિહંગા અવલોકન હતું બધાને વેકઅપ કોલ હતો પણ આપણે બીજા ઊંડાણમાં પણ ક્લાસો કરી શકીએ જેમ કે વોટ્સએપ ખાલી વોટ્સએપ જેમ કે ખાલી ઝૂમ જેમ કે ખાલી આઈફોન કે
સ્પેસિફિક ટોપિક એ મારે તો તમારા લોકોની જો કોઈ ઈચ્છા હોય તો અમને કહો કે તમને કયો ક્લાસ લાભકારી થાય, એટલે આપણે એનું લિસ્ટ કલેક્ટ કરશું. પછી એમાંથી જેસી વાયસીને પણ કરવા છે ક્લાસીસ, ધોઝ વિલ બી લાઈક આવર ટુ ટુ આવર ક્લાસીસ. So that's the second channel. One is one-on-one and second will be classes. So, aam ta apne class to karse, but tamne jo ka ichha hoye, tamne kyo, so we will arrange classes, try to arrange classes accordingly. To aano badane kejo, prachar karjo badane, ke, ane paachu so cha, long term jo apne જેસીઆઈસી ના યંગ સ્ટુડન્ટ આપણા સિનિયર, કે આપણે બધા સિનિયરમાં જ આવીએ, પણ એની એજ પ્રમાણે આપણે બધા સિનિયર, એ બ્રિજ જો ચાલુ થઈ જાય એકબીજા સાથે તો લોંગ ટર્મ એનો પાવર તો અમેઝિંગ છે. જૈન સેન્ટરનું એકદમ ફૂલી ફાલી જાય કે દેટ દે આર ધ ફ્યુચર ઓફ જૈન સેન્ટર, એન્ડ ઇફ ધે લર્ન ફ્રોમ સિનિયર્સ એન્ડ સિનિયર્સ લર્ન ફ્રોમ ધેમ, દેટ વુડ બી ફેન્ટાસ્ટિક. So long term benefits of just connecting with them is huge. Okay, tamra prashna ka no to abolo. Mane prashna che. Abolo ben. Jai Jinand Pradeep bhai, mari requirements je che mane one on one etle hina ne kevano em tame ama. Mane ek Google form che phari devano. Right. પણ એમાં લાઈક યુ નો મારા રેકોર્ડિંગ માંથી રેઝ હેન્ડ ને એ બધી વસ્તુઓ તો આવડે ફાવે છે, પણ જે તમને હું હંમેશા પૂછતી હોઉં છું લાઈક યુ નો આઈ હેવ ધીઝ રેકોર્ડિંગ્સ એન્ડ હાઉ ટુ એટલાક રેકોર્ડિંગ ને કઈ રીતે પેન ડ્રાઈવ, એટલે મારે હજી પેન ડ્રાઈવ લેવાની છે, તો રિમેમ્બર તમે કહેતા હતા મને કે ભાઈ આવી રીતના, સો થિંગ્સ લાઈક દેટ, એવામાં મને હેલ્પ જોઈએ છે. I would like to transfer recordings from portable recorder to laptop. Okay. અને પછી એને જયારે વાત કરો એને ડિટેલમાં કરવાની વાત. Okay. અને ફોટા વોટા કઈ લીધા તમે દેખાડી શકો એને, અને કોઈને ફોર્મ ભરવામાં તકલીફ થતી હોય તો આઈ કેન હેલ્પ. ગૂગલ ફોર્મ તો બહુ સિમ્પલ છે, એનું કારણ એવું કે ધેન ધે કેન મેનેજ ધ રિક્વેસ્ટ, બાકી બધા ફોન કરે ને અમારે એને લખવું પડે ને એમાં બધું ન થાય બરોબર. એવું કોઈને એ જ એ ટાઈમે તમારે જયારે ફોન કરો ત્યારે એને ટાઈમ હોય ને ન હોય, દેટ ડઝન્ટ વર્ક. ધીસ ફોર્મ ઇઝ વેરી ઇઝી ટુ ફિલ આઉટ, યુ કેન ફિલ ઇટ આઉટ ઓર આઈ કેન હેલ્પ યુ ફિલ ઇટ આઉટ. રાઈટ રાઈટ. પણ હિનાબેનને એ કામ નથી કરવું. ના, સમજી ગઈ. પણ હિના ઇઝ ઓલ્સો ઓન ટીચિંગ. નો, વોટ હિનાબેન ડઝ ઇઝ શી ઓલ્સો કમ્સ ઓન ધ ફોન. એટલે એ શું કરે, શી કંટ્રોલ ધ સ્ટુડન્ટ, બીકોઝ સમ ઓફ ધેમ આર વેરી ફાસ્ટ, ધે યંગ, શી કંટ્રોલ ધેર સ્પીડ, શી કંટ્રોલ ધેર મેનર્સ, અને એ તમને પણ કંટ્રોલ કરે ઇન કે તમે શી મે ટ્રાન્સલેટ ફોર યુ, બીકોઝ શી ઇઝ વેરી શાર્પ. ઓકે, સી દેટ, યા, ફોર મી દેટ ઇઝ ધ પ્રોબ્લેમ, ઇટ ટેક્સ મી અ લોંગ ટાઈમ ટુ અન્ડરસ્ટેન્ડ એન્ડ ગ્રાસ્પ, અને છોકરાઓને બહુ જલ્દી ઉતાવળ હોય. That's why no, they will dedicate 45 minutes to you. No, I understand. Yeah. પણ you know એ લોકો કંટાળી જાય એમ, એટલા માટે એ બધી ચિંતા ન કરવી તમારે, તમારે તમારી ચિંતા કરવી. ઓકે, બોલ, થેન્ક યુ. તમે બધાને ચિંતા કરશો તો કાંઈ કામ નહીં થાય. ઓકે, just worry about yourself. And now Gaurishbhai is here. Yeah. He આવી ગયા છે. So you lose my attention now and okay. I lose your attention. Thank you very much. પુષ્પાબેન તમે અનમ્યુટ થયા છો કોઈ કારણસર બેન? અને કેવું તું, પણ હવે ગિરીશભાઈ આવી ગયા છે એટલે પછી તમને કહીશ મારી પણ. તો પછી મ્યુટ થઈ જાવ બેન. મહેશભાઈ ને પ્રશ્ન હતો રિયલ ક્વિક. કોને? હા બોલો. આ ના ના, હવે હવે ગિરીશભાઈ ને રજા. ગિરીશભાઈ હવે શું કરવું છે સાહેબ? રેડી
રેડી અમે બધું રેડી છે ઓકે તમારો વિડિયો બનશે થઈનો ઓકે ધ વિડિયો વિલ બી ઓન નાઉ આવી ગયો અને તમે આવ્યા પહેલા હું બધાને રિક્વેસ્ટ કરતો હતો કે જેસી વાસેને યંગ સ્ટુડન્ટનો પૂરો લાભ લેવો બરોબર વન ઓન વન અપોઇન્ટમેન્ટ લઈને તો શું કર્યું તો શું તકલીફ પડે છે કાંઈ ને એમાં તો લાભ જ લાભ છે બંને બંને ને અને એ બેમાં જો રિલેશનશિપ થઈ જાય યંગ સ્ટુડન્ટ અને સિનિયર્સ એમાં તો જૈન સેન્ટર ને પણ મોટો લાભ થાય લોંગ ટર્મ રાઈટ ગીશભાઈ પ્રણામ જય જીનેન્દ્ર પ્રણામ જય જીનેન્દ્ર પુષ્પાબેન કઈ પ્રશ્ન છે બેન હાથ ઊંચો કર્યો છે હમણે આ ફરીથી ઊંચો કરેલો પૂછ્યું છે હમણે પુષ્પાબેન ભૂલથી હાથ ઊંચો કર્યો કઈ કેવું છે બેન કોઈના જૂના પ્રશ્નો હોય તો તૈયાર રાખજો ગિરીશભાઈ પ્રાર્થના કરે પછી ચાલો നമോയന്താണം നമോ സിദ്ധാണം നമോ ആയനിയാണം നമോ ജായാണം നമോ ലോയ സർവസാഹൂണം യേശോ പഞ്ചനമുക്കാരോ സർവപാവപ്രണാസനോ മംഗളാനം ച സർവേശിം പടമം ഹവൈ മംഗളം അഗ്നാനതിമിരാന്ധാനാം ജ്ഞാനാഞ്ജനശലാകയ ചക്ഷുരുന്മീലിതം യേന തസ്മൈ ശ്രീഗുരുവേ നമഃ આજે ગુરુવાર તારીખ 21 જાન્યુઆરી 2021 હરિભદ્ર સ્વામી મહારાજ સત્કૃત યોગ દ્રષ્ટિ સમુચ્ચે આપણે કયું પાનું હતું 131 આવૃત્તિ ફેર હોય શકે પણ કદાચ તમારું પ્રમાણે જેવું જોઈએ નહીં તો કદાચ એકાદ પાનું જૂનું એનાથી મૂળ ગાથા પ્રમાણે આપણે જોઈએ તો 189 પૂરી થઈ રાઈટ લેવાની છે હવે નહીં બોલે 190 લેવાના છે અન્ય દર્શનકારોમાં
जगत ने मिथ्या कहे छे, ब्रह्म सत्य जगत मिथ्या। तो आपणे त्यां शुं छे के ब्रह्म पण सत्य छे अने जगत पण सत्य छे, એટલે કે સંસાર વાસ્તવિક છે એટલે સત્ય છે, અને માટે કરીને એનાથી મુક્તિ પણ વાસ્તવિક છે। હવે જો સંસાર અથવા તો જગત મિથ્યા જ હોય તો પછી એનું અસ્તિત્વ જ નથી, અને અસ્તિત્વ નથી તો એમાંથી મુક્તિનું કારણ અથવા મુક્તિ શાની હોઈ શકે। એટલે અહીંયા કહે છે 190મી ગાથામાં, આત્માનો સંસાર જો વાસ્તવિક છે તો તેનો મોક્ષ પણ વાસ્તવિક છે, કારણ દોષ હોય ત્યાં દોષની મુક્તિ પણ શક્ય છે। એટલે શું નક્કી કર્યું કે સંસાર એ જીવને માટે દોષરૂપ છે। આ તકલીફ ક્યાં છે કે આપણને સંસાર દોષરૂપ નથી લાગતો, આપણને સંસાર સુખરૂપ લાગે છે, એની પાછળના પુણ્યના ઉદયને કારણે। હવે એ જ પુણ્યનો ઉદય એને બદલે જો પાપનો ઉદય હોય તો એ સંસાર આપણે પાસે દુઃખરૂપ લાગે છે। એટલે શું થયું, નિમિત્તને આધીન આપણી દ્રષ્ટિ બદલાય છે, ખ્યાલ આવે? પાપનું નિમિત્ત પામીએ ત્યારે સંસાર આપણને દુઃખમય લાગે છે, પુણ્યનું નિમિત્ત પામીએ તો સંસાર આપણને વાલો લાગે છે। હવે એવા સંસારમાંથી મુક્ત થવું એ કેટલી પટમણા છે, એટલે આપણી દ્રષ્ટિમાં શું આવે કે હું દુઃખથી મુક્ત થઉં, દુઃખથી મુક્ત થઉં, દુઃખથી મુક્ત થઉં। હવે દુઃખનું કારણ જે છે, રોગથી મુક્ત થવું અને રોગના કારણથી મુક્ત થવું, એ બેમાં કયું વધારે સારું? દુઃખના કારણમાંથી મુક્ત થઈએ તો રોગ ઉત્પન્ન જ ન થાય, એમ સંસારના કારણ અથવા દુઃખના કારણનું આપણે એમાંથી મુક્ત થઈએ તો દુઃખ જ ઉત્પન્ન ના થાય। તો આ દ્રષ્ટિ જે ફરે છે જીવની, એ ધર્મને શરણે જવાથી જ ફરે છે। પોતાની બુદ્ધિ, પોતાની શક્તિ, પોતાની આવડત, આ બધું કરીને અત્યાર સુધી જીવ અનંત કાળથી રખડ્યો, પણ બસ એ ચક્કરમાં ફર્યા જ કરે છે। અને એમાંથી મુક્ત થવાનો ઉપાય ત્યારે જ્ઞાની બતાવે છે, ત્યારે જ્ઞાનીએ બતાવેલા ઉપાય પ્રત્યે આપણને શ્રદ્ધા નથી, શ્રદ્ધા નથી એટલે આપણે એ ઉપાયને સ્વીકાર કરતા નથી, સ્વીકાર નથી કરતા માટે એ ઉપાય આપણા માટે કાર્યગત થતું નથી। આ વિટમણા છે, આ જ મુશ્કેલી છે મોટી, કેમ કરવાનું? જે રાગાદી ભાવ કર્મના કારણે સંસાર વ્યાધિ ઉભો થયેલો, તે ભાવકર્મને નષ્ટ કરવામાં આવે એટલે સંસાર વ્યાધિ પણ નષ્ટ થાય છે, અને જીવ સંસાર મુક્ત, વ્યાધિ મુક્ત બને છે। તો મૂળ કારણ શું થયું? ભાવકર્મ, ભાવકર્મ એટલે રાગ, દ્વેષ અને અહંકાર। ગમે તેટલા દ્રવ્યકર્મનો તમે નાશ કરો, પણ જો ભાવકર્મ ઊભો છે તમારામાં, ભાવકર્મ ઊભો છે તો એનું નિમિત્ત પામી, અને દ્રવ્યકર્મ તો આવવાના જ છે, એક બાજુ તમે દ્રવ્યકર્મને નાશ કરી જાઓ ભોગવીને કે બીજી રીતે નિર્જરા કરીને, અને આ બાજુ ભાવકર્મ ઉભો જ છે, તો એની જે શૃંખલા છે, એની જે ચેઇન છે, એને તોડવા માટે ભાવકર્મ ઉપર તમારે નિશાનો તાકવો પડે। સમજાણ? દ્રવ્યકર્મ નહીં, ભાવકર્મ એ મૂળ વ્યાધિ છે। મુક્તિ શબ્દનું
પ્રવૃત્તિ નિમિત્ત કશાકથી મુક્ત થવું તે છે. મુક્તિનો અર્થ એ છે ને, કંઈક એવું છે બંધન કે જેનાથી મુક્ત થવું છે, તે અહીં બરાબર ઘટે છે. માટે મોક્ષ પણ નિરુપચરિત એટલે કે વાસ્તવિક છે. નિરુપચરિત ઉપચાર નથી, ઉપચાર કહેવા માટે નથી, ખાલી ઇટ્સ અ રિયાલિટી, ઇટ્સ અ રિયલ થિંગ. આવે છે ને કોકો કોલાની જાહેરાતમાં, ઇટ્સ અ રિયલ થિંગ, અને બધા ભટકી જાય છે એમાં. બરાબર. સાંખ્ય મતવાળા આત્માના સંસારને કાલ્પનિક માને છે, ભવરોગને. તેમાં તેમની દલીલ એ છે કે દરેક પદાર્થને પોતપોતાના અલગ અલગ ગુણધર્મો હોય છે. ગુણધર્મ એટલે સ્વભાવ. આ સ્વભાવ અને પદાર્થની વચ્ચે અવિનાભાવી સંબંધ છે. અવિનાભાવ એટલે એક હોય તો બીજું હોય, હોય ને હોય જ, અને બીજું હોય તો એક હોય જ. આના વગર આ ના હોય ને આના વગર આ ના હોય, એનું નામ અવિનાભાવી સંબંધ. તો આ સ્વભાવ અને પદાર્થની વચ્ચે અવિનાભાવી સંબંધ છે. અર્થાત પદાર્થ જ્યાં સુધી વિદ્યમાન હોય છે ત્યાં સુધી તેનો સ્વભાવ પણ વિદ્યમાન હોય જ છે. ગોળ હોય તો તેનું ગળપણ ત્યાં છે જ એની અંદર. એમ આત્મા હોય તો આત્માનો સ્વભાવ આનંદમય, એ આનંદ હોય જ. તો કેમ આનંદનો અનુભવ નથી થતો આપણને? સ્વભાવ ન હોય અને પદાર્થ હોય, પદાર્થ હોય એવું કદી બને નહીં. કેમ કે સ્વભાવ જે છે એ ગુણ સાથે જોડાયેલો છે. તો સ્વભાવને ગુણ સાથે જોડાયેલો કહીએ આપણે, એટલે આત્માનો જે સ્વભાવ આનંદમય જ્ઞાનમય, તો આત્માની અંદર જ્ઞાન અને આનંદ તો કાયમ માટે હોય. કોઈ પણ એક ક્ષણ એવી ના હોય કે જે વખતે આત્માની અંદર આ જ્ઞાન અને આનંદ ન હોય. તમને અનુભવ ન થાય, કેમ કે ઘાતી ડુંગર અતિ ઘણા, ઘાતી કર્મના ડુંગરો ડુંગરો એટલા બધા છે આડા, કે આપણને એ આપણો આનંદમય અને જ્ઞાનમય સ્વભાવ જણાતો નથી, ઓળખાતો નથી, અનુભવાતો નથી. તો હવે કયો પ્રયત્ન કરવાનો રહ્યો, ક્યાં પ્રયત્ન કરવાનો રહ્યો? તો કે આ ઘાતી કર્મના ડુંગરો છે એને હટાવવાના છે, એમાં બિરુદ્ધના મૂકવાનું છે, બારુદ રાધર, અને વિસ્ફોટ કરવાનું છે. અને એ વિસ્ફોટ કરવા માટે પરમાત્મા અને સદગુરુની સહાય લેવાની છે. અને એ વિસ્ફોટ કરીને એ ઘાતી ડુંગરોને તોડી ફોડી અને દૂર કરી દો તો તમારો ચૈતન્ય પ્રભુ તમને પ્રાપ્ત થશે, કે જે કેવળ આનંદને જ્ઞાનમય છે. જો આ કારણે સ્વભાવ બદલાય એટલે પદાર્થ પણ બદલાવો જોઈએ, અને સ્વભાવ નાશ પામે તેની સાથે વસ્તુનો પણ નાશ થવો જોઈએ. પણ કોઈ પણ પદાર્થની અંદર રહેલો એનો ગુણધર્મ એટલે કે એનો સ્વભાવ એ ક્યારેય બી નાશ પામે નહીં. ગોળમાં રહેલું ગળપણ કદાચ મલિન થવાથી એનો અનુભવ તમે ગળપણનો ના કરી શકો, એ બને, પણ એમાંથી ગળપણને તમે દૂર ના કરી શકો. એવી રીતે આત્માના પોતાના સ્વભાવને આનંદ અને જ્ઞાનમયને ક્યારેય પણ તમે એનામાંથી દૂર કરી ના શકો. ખ્યાલ આવે? હવે એમ માનીએ, આ દલીલ છે સામે, કે આત્મા અનાદિકાળથી અશુદ્ધ હતો, જન્મ જરા મરણરૂપ વ્યાધિથી ગ્રસ્ત સંસારી સ્વભાવવાળો હતો, પછી સાધનાને બળે તેનો આ સંસારી સ્વભાવ નષ્ટ થયો અને તે શુદ્ધ થયો.
આમ માનવામાં દોષ એ આવશે કે સંસારી સ્વભાવ નષ્ટ થવાની સાથે આત્માનો પણ નાશ થવો જોઈએ. કેમ કે વસ્તુની અંદર ગુણધર્મ જે છે એનો નાશ થાય તો વસ્તુનો નાશ થાય, પણ એવું તો બનતું નથી. કારણ કે આપણે ઉપર જોયું કે સ્વભાવનો નાશ થાય તો તેની સાથે પદાર્થનો પણ નાશ થાય છે. એ રીતે આત્માનો જ જો નાશ થઈ જશે તો પછી મોક્ષ કોનો મળશે? આ મોટી એક દોષ આવીને ઉભો રહેશે. તો આ દોષને ટાળવા માટે તેમણે એવું માન્યું કે આત્માનો મૂળથી સંસારી સ્વભાવ હતો જ નહીં. એટલે શું થશે? અહીંયા બીજો દોષ આવવાનો છે. તે પહેલેથી શુદ્ધ સ્વભાવવાળો હતો. તો શુદ્ધ સ્વભાવવાળો હોય તો આ દોષ આવ્યો કેવી રીતે એનામાં? પણ આમ માનવા જતાં બીજો નવો મોટો દોષ એ ઊભો થાય છે કે આત્માના સંસારને કાલ્પનિક ભ્રમ માનવાથી તેનો સંસાર અવાસ્તવિક બની જાય છે. તો સંસાર અવાસ્તવિક નથી, સંસાર તો વાસ્તવિક છે એવી છે. અને તે અવાસ્તવિક હોય તો પછી તેમાંથી મુક્તિ થવારૂપ મુક્તિ પણ અવાસ્તવિક બની જાય. મુક્તિને વાસ્તવિક ત્યારે જ માની શકાય જો તેનો સંસાર વાસ્તવિક હોય તો. આ લોજિક છે ને? યસ. હવે આ કોયડાનો ઉકેલ સ્યાદવાદનો આશ્રય લેવાથી થઈ શકે છે. અને આ સિદ્ધાંત જે સ્યાદવાદનો એ સપ્તભંગી કહેવાય છે ને, એના વડે જગતના બધા જ પદાર્થોને, બધી જ સિચ્યુએશનને, બધી જ પરિસ્થિતિઓને આપણે મૂલવી શકીએ છીએ, સમજાવી શકીએ છીએ અને ન્યાયપૂર્ણ રીતે એને આપણે ગોઠવી શકીએ છીએ, બેસી શકે છે. જો તે એમ કહે છે કે આત્માનો પરિણામનશીલતા નામનો એક સ્વભાવ છે. પરિણામન એટલે પરિણતિ, ફેરફાર. પરિણામનશીલતા એટલે રૂપાંતર, ચેન્જ થવું. તે આત્માના ગુણ અને પર્યાયો હંમેશા એક જ અવસ્થામાં નથી રહેતા. દ્રવ્ય અને ગુણ અને પર્યાય આ ત્રણને એમણે જુદા કર્યા, જોકે એક સાથે જ રહેવાવાળા, પણ કામ ત્રણેયનું જુદું જુદું છે. દ્રવ્યનું કામ જુદું, ગુણનું કામ જુદું અને પર્યાયનું કામ જુદું. એટલે એની અંદર આત્મદ્રવ્ય એનું એ ધ્રુવ એટલે કે કાયમ રહેવા છતાં તેના ગુણ અને પર્યાયો સતત રૂપાંતર પામ્યા કરે છે. આ સિદ્ધાંત જૈન દર્શનનો આગવો સિદ્ધાંત છે. આત્માના જ્ઞાન દર્શન વગેરે સહજ સ્વભાવ છે. કર્મના સંયોગથી થયેલા ક્રોધમાન માયા વગેરે વૈભાવિક સ્વભાવ છે. આ સ્વભાવ અને વૈભાવ આ બેનું જે વાત કરે છે જૈન દર્શન, એવી વાત અન્ય દર્શનકારોમાં નથી. જો જળ પદાર્થને કદી ક્રોધ થતો નથી, ચેતનને થાય છે, માટે તે આત્માનો જ સ્વભાવ ગણાય. પણ તેનો એ મૂળ સહજ સ્વભાવ નથી, કર્મના સંયોગથી થયેલો સ્વભાવ છે. હવે શું થયું? મૂળ સ્વભાવની અંદર રૂપાંતર થયું, વૈભાવિક રૂપે પરિણમ્યો. માટે જે ક્ષમા નામનો પોતાનો મૂળ સ્વભાવ એ ક્રોધ રૂપે રૂપાંતર પામીને વૈભાવિક અવસ્થાની અંદર વિભાવ રૂપે પરિણમ્યો. માટે તેને વૈભાવિક સ્વભાવ કહેવાય છે. સમજાણું? સ્વભાવમાંથી વિભાવમાં ગયો. આત્માના આ સહજ સ્વભાવો અને વૈભાવિક સ્વભાવો બંને સ્વભાવો પરિણામનશીલ છે. દાખલા તરીકે આત્મા ઘડીકમાં ક્રોધી બને છે, ઘડીકમાં માની બને છે, તો ઘડીકમાં માયાવી બને છે.
આ તેના વૈભાવિક સ્વભાવનું પરિણમન છે. આ જ રીતે આત્માનો સહજ સ્વભાવ જ્ઞાન પણ પરિણમન પામે છે. નિગોદ વગેરે એકેન્દ્રિયના ભાવોમાં તે લગભગ અજ્ઞાની જેવો બની જાય છે. જ્યારે વિકસિત મનુષ્ય આદિ ભાવોમાં તે મહાજ્ઞાની બની શકે છે. એટલે એ નોલેજ જ્ઞાન નિગોદમાં હોય ત્યારે એનું જ્ઞાન નાશ નથી પામ્યું, પણ એટલું અલ્પ થઈ ગયું છે અજ્ઞાનના ભારથી કે નૈવત છે. માટે એમ કહેવાય કે એને અક્ષરના અનંતમાં ભાગનું જ્ઞાન છે, પણ જ્ઞાન છે. કેમકે જ્ઞાન ન હોય તો આત્મા જડ બની જાય, અને એ તો બની શકે એમ છે જ નહીં. એ તો આખી એની આખીની અવસ્થા બદલાઈ ગઈ, આખીનું રૂપ બદલાઈ ગયું અને સ્વરૂપ બદલાઈ ગયું, અને એવું તો બનતું નથી. હવે 190મી ગાથા અહીંયા પૂરી થાય છે. કોઈને પ્રશ્ન હોય તો લઈએ, નહીં તો પછી 191 તો ગાથા 191માં કહે છે કે આમ પરિણામનશીલતા એ આત્માનો એક સ્વભાવ જ છે. તેના કારણે આત્માને વ્યાધિગ્રસ્ત સંસારી અવસ્થારૂપ સ્વભાવ નષ્ટ થાય ત્યારે સ્વભાવ બદલાવાના કારણે આત્માનો નાશ થવાની જે આપત્તિ આવતી હતી તે હવે નહીં આવે. કે સ્વભાવની સાથે આત્મા પોતે જ નાશ પામે એવું નથી બનતું, બરાબર. અને એમ કહી શકાશે કે જે વ્યાધિગ્રસ્ત સંસારી આત્મા હતો તે જ વ્યાધિ મુક્ત મુક્તાત્મા બને છે. સ એવ તથા ભવતી, તે એમ જ બને છે. વ્યાધિ દૂર થઈ તો હવે વ્યાધિ મુક્ત દશા થઈ, રોગ મુક્ત દશા થઈ, સ્વાસ્થ્ય મેળવ્યું, પાછું પ્રગટ થયું, પ્રાપ્ત થયું, બરાબર. દોષવાન આત્મામાં જ દોષ મુક્તપણાની પ્રાપ્તિ થાય છે. દોષયુક્તપણું અને દોષ મુક્તપણું બંને તેના જ સ્વભાવ છે. અહીંયા સ્વભાવ કે એ સ્વભાવની સાથે એને પ્રતિપક્ષી વિભાવ લઈ લેવાનો, બરાબર. અચ્છા, હવે ગાથા નંબર 192. અહીંયા એક વિચાર આવે છે ગિરીશભાઈ, કે આ દોષ મુક્તપણો છે એ ચેતનમાં એવું છે કે એક શાયક બની શકે છે, એટલે બધી સાધના સફળ થાય છે લાઈફ. ત્યારે પૂતગલનું તો એવું નથી, એ તો મુક્ત થાય અને પાછું બંધાય, એટલે એ ગજબની વ્યવસ્થા છે ચેતનમાં એ. ના, પણ પૂતગલમાં તો એવું બનતું જ નથી ને. ના, પૂતગલમાં બનતું, ચેતનમાં એ મુક્તિ પરમાનન્ટ રહે છે. પણ પૂતગલમાં એ બનતું નથી એટલા માટે કે પૂતગલ પરમાણુ રૂપે હોતું નથી, માટે પરમાણુ એનું શુદ્ધ છે, પણ એ પરમાણુ રૂપે એનું અસ્તિત્વ નથી. જ્યારે આત્માનું શુદ્ધ અસ્તિત્વ સ્થાયી નથી કે કદાપિ નથી, ને સ્થાયી પણ નથી ને કદાપિ નથી. અચ્છા, પરમાણુ રૂપે ક્યાં છે? ક્યાંય પૂતગલ પરમાણુ રૂપે છે જ નહીં, સ્કંદ રૂપે જ છે. ઓકે, મને થોડીક આશંકા છે પણ હમણાં જવા દઉં છે. પરમાણુ રૂપે કેમ નથી? અમુક જાતના કોઈ પરમાણુ, પણ હમણાં મારે એટલી મારે નથી દલીલ કરવા જોઈએ. એ કહેવાની માત્ર બરોબર છે કે એક પરમાણુ માત્રની સ્પર્શના જ્યાં નથી રહેતી, એટલે શું કહેવા માગે છે કે પૂતગલની સાથેનો સંબંધ હવે સર્વથા મુક્ત થયો, બરાબર, એમ કહેવા માગે. પણ અસ્તિત્વ જે છે ને, હોવાપણું, જેમ આત્માનું પોતાનું શુદ્ધ અવસ્થાની અંદર હોવાપણું છે, અસ્તિત્વ છે, ત્યારે પૂતગળનું એવું અસ્તિત્વ છે જ નહીં. ઇનફેક્ટ દ્વિઅણુ પણ નથી,
त्रयाणु पण नथी, चार अणु पण नथी, संख्यात अणु पण नथी, असंख्यात अणु पण नथी, पण अनंत अणुनो मने सुगंध ज छे। अस्तित्व धरावनार उद्गळ अनंत अणुओनो बनेलो छे। पछी एने समझावा माटे पछी आ बधी भाषा वापरे, पण विश्वनी अंदर एनुं जे स्वतंत्र अस्तित्व होवुं जोईए, એવું અસ્તિત્વ અનંતના પુદ્ગલ સ્કંદ અણુઓના બનેલા સ્કંદ રૂપે જ છે। ઓકે, સૂક્ષ્મમાં સૂક્ષ્મ સ્કંદ પણ અનંત અણુઓનો બનેલો છે। ચેતન ભાગ્યશાળી છે કે કમ્પ્લીટલી મુક્ત થઈ શકે છે, રાઈટ, અને ત્યાં રહી શકે છે, રાઈટ। હવે વિચારો કે આકાશના પ્રદેશો લોકાકર્ષણ અસંખ્ય છે, ખરું? યસ, આપણે ગણી ના શકીએ એટલા, બરાબર। અને આકાશના એટલે સમગ્ર આકાશના પ્રદેશો અનંત છે, બરાબર। ધર્માસ્તિકાયના પ્રદેશો અસંખ્ય છે, અધર્માસ્તિકાયના પ્રદેશો અસંખ્ય છે। અચ્છા, કાળને દ્રવ્ય તરીકે નથી લીધું, રાઈટ, એટલે ઉપચરિત દ્રવ્ય છે, બરાબર। ઉપચરિત અર્થ શું છે? કોઈની અપેક્ષાએ, યસ, પોતાની સ્વતંત્રતા નથી ત્યાં, કાળ પોતે સ્વતંત્ર રીતે અસ્તિત્વ ધરાવતો નથી, બરાબર। છતાં પણ એક આમનાયની અંદર કાળના અણુઓ કીધા છે અને આકાશના લોકાકાશના અસંખ્ય પ્રદેશની અંદર એક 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 અણુ વ્યાપેલો છે એમ માની અને એને અસંખ્ય અણુઓ કીધા છે કાળના, સમજણ? તો છે દ્રવ્યની અંદર એક આત્મા પોતે અસ્તિત્વ ધરાવે છે સ્વતંત્ર રીતે, પરંતુ તમે જો વિચારો તો એના પણ અસંખ્ય પ્રદેશો છે, અસંખ્ય, એટલા ખરા, પણ અસંખ્ય એટલે એનો પણ એક પ્રદેશ સ્વતંત્ર રીતે નથી, બરાબર। પૂદગળ પણ અનંત પૂદગળનો સ્કંદ બનેલો છે, એ પણ એમ કહેવાય દ્વિઅણુ, ત્રિઅણુ, ચતુરણુ, પાંચ અણુ, દસ અણુ, સો અણુ એમ કહેવાય, પણ અસ્તિત્વ તરીકે સૂક્ષ્મમાં સૂક્ષ્મ પૂદગળ લ્યો તમે તો પણ એ અનંત પરમાણુનું બનેલું છે સ્કંદ। અને આ કેવડી ભગવાને પોતાના જ્ઞાનમાં જોયું, હવે એ જ્ઞાનનો મહિમા કરો, સમજાણો? જે એટલે પૂદગળ સ્કંદ રૂપે જ આ જગતમાં અસ્તિત્વ ધરાવે છે, એ સર્વજ્ઞતાનો તો વિચાર કરતા એ થાકી જાય, હા, માટે તો અન્ય દર્શનકારો નીતિ નીતિ શબ્દ વાપરે છે, થાકી ગયા એટલે, રાઈટ, પરમાત્મા એનું સ્વરૂપ ખુલ્લું કરી દીધું કે ધીસ ઇઝ હાઉ ઇટ ઇઝ, હા, અમે જોઈ રહ્યા છીએ। બીજો એક પ્રશ્ન આવે છે અને પુષ્પાબેન અનમ્યુટ થયા છે, બોલો, કદાચ બે પ્રશ્નો હોય, સ્મિતાબેન કે નવીનભાઈ, બોલો, હું લઉં કે કોણ લઉં? બેન ગિરીશભાઈ, તમે આ 151 ગાથામાં આમ પરિક્રમણ શીલતા એ આત્માનો સ્વભાવ છે ત્યાંથી મને સમજાતું નથી, જરા સમજાવી શકશો? ક્લિયરલી મને નથી સમજાતું, દ્રવ્ય ગુણ અને પર્યાય એ તો સમજાય છે ને, હા,
બરાબર. તો એમાં પર્યાય જે છે એ અવસ્થા, આત્માની એક અવસ્થા જે હોય એ બીજી અવસ્થાને પામે એટલે એને પરિણમ્યું કહેવાય. બીજી અવસ્થામાં એવો એનો સ્વભાવ છે, પરિણમનશીલ. એટલે શું અવસ્થા પામે ત્યારે એને પરિણમનશીલ, બીજી અવસ્થા પામે ત્યારે એને પરિણમનશીલ. કાયમ કાયમ એ બીજી અવસ્થાને પામતો જ હોય છે. સતત આત્મા બીજી એક અવસ્થા છોડીને બીજી અવસ્થાને પ્રાપ્ત કરતો જ હોય છે સતત. એટલે એને પરિણમનશીલ કહેવાય. જો હું તમને કહું, દ્રવ્ય ગુણ અને પર્યાય, પર્યાય એટલે બદલાવું, એની અવસ્થા બદલાવી, બરાબર, એને પરિણામ કહેવાય. નહીં સમજાણો? હવે સમજાયું, પરિણામ કહેવાય. હા, એટલે એક અવસ્થામાંથી બીજી અવસ્થામાં સતત એ વહ્યા કરે છે, બરાબર. નદીનું પાણી હોય ને, એટલે એમ કહેવાય છે કે યુ કેન નોટ પુટ યોર ફૂટ ઇન ધ રિવર, ઇન ધ સેમ રિવર ટ્વાઇસ. સમજાણો? તમે નદીમાં તમારો પગ એક નદીની અંદર ફરી વાર ના મૂકી શકો. સમજાણો? નદી વહેતી હોય ને, તમે અહીંયા પગ મૂકો, પાણી ગયું, પાણી ગયું એટલે ઓકે, હવે સમજી. હવે અહીંથી પાણી તો ચાલી ગયું, હવે સમજી. નદી તો એની જ છે ને, પણ એ નદી નથી, બીજી છે, બરોબર. પાણી બીજું આવ્યું ને, તો હા, એક જ નદીમાં તમે ફરી વાર પગ મૂકી શકો નહીં. એવી રીતે સતત બદલાતી આ જગતની વ્યવસ્થા, આખું જગત પરિવર્તનશીલ છે, પરિણમનશીલ છે, પરિભ્રમણશીલ છે, ક્યારે બદલાતું છે. ગઈકાલે જે હતું એ આજે નથી, એક એક ક્ષણ પહેલાં જે હતું એ એક ક્ષણ પછી નથી. આનું નામ બદલાવ. સમજણું? તો આત્મા પણ દ્રવ્ય તરીકે ધ્રુવ છે, સ્થિર છે, બરાબર, પર્યાયથી બદલાય છે. આત્મા દ્રવ્ય નિત્ય છે, પર્યાય પલટાય. એક હોય ત્રણ કાળમાં, પણ છતાં પણ આત્માનું પોતાનું જે સ્વભાવયુક્ત સ્વભાવયુક્ત જે સ્વરૂપ છે એ એવું ને એવું છે, બરાબર. અને એ એના કારણે અન્ય દર્શનકારો ત્યાં ભૂલ કરી બેસે છે, એને કુટસ્થ નિત્ય માને છે. કુટસ્થ નિત્યનો અર્થ શું? કે ક્યારે બી બદલાય નહીં એવું માને છે. કુટસ્થનો અર્થ છે એનવિલ. એનવિલ એટલે ખબર, એરણ હોય ને, એરણ, એના પર ગમે તેટલા ઘા પડે પણ એરણ એવી ને એવી રહે, એને કુટસ્થ નિત્ય કહેવાય. અન્ય દર્શનકારો આત્માને એવો માને છે. સમજાણો? ભગવાન એમ કહે છે કે એ આત્માની અંદર ત્રણ વસ્તુ રહેલી છે. એમ કહે છે દરેક દ્રવ્યની અંદર ત્રણ વસ્તુ છે, દ્રવ્ય, મૂળ દ્રવ્ય, પછી એના ગુણો અને એની પર્યાય એટલે અવસ્થા. પર્યાય એટલે અવસ્થા, અવસ્થા બદલાતી રહે. ગુણની પણ અવસ્થા હોય, બરાબર, તો ગુણની અવસ્થા પણ બદલાતી રહે. ક્યારે ગુણની પણ પર્યાય હોય, તો જો ગુણ છે, જ્ઞાન એ ગુણ છે, પછી મત્તિ જ્ઞાન એની પર્યાય, શ્રુત જ્ઞાન એ પર્યાય, જ્ઞાનની પર્યાય, અવધિ જ્ઞાન એ જ્ઞાનની પર્યાય, મન પર્યોગ જ્ઞાન પણ જ્ઞાનની પર્યાય, અને કેવળ જ્ઞાન પણ જ્ઞાનની પર્યાય. બેઠું? આ એક જ્ઞાન ગુણની પર્યાય થઈ બદલાતી અવસ્થાઓ. સમજાણું? એમાં જે રહેલું એનો ગુણનો જે સ્વભાવ એ એક હોય,
એ સ્થિર હોય, સ્વભાવ સ્થિર હોય, એ દ્રવ્ય તરીકે સમજાણું. જ્ઞાન ગુણ જાણવાપણું એનું એવું ને એવું હોય, પણ એ જાણવાની ક્રિયા કરવા જાય ત્યારે એની અંદર ફેરફાર થયા કરે, એની શુદ્ધિ અશુદ્ધિ ઉપર. ગુણ એવો જ હોય, ગુણ એવો જ રહે. એ જ પ્રમાણે દ્રવ્ય પણ, દરેક દ્રવ્ય પોતાની પોતાની પોતાનામાં એવું ને એવું હોય સ્વભાવથી, પણ એની પર્યાય બદલાયા કરે, અવસ્થા બદલાયા કરે. બરાબર, ચાલે. એટલે એને પરિણામનશીલ કીધું. બોલો. થેન્ક યુ ગિરીશભાઈ. પછી નવીનભાઈ શાંતિથી વેઇટ કરી રહ્યા છે. બોલો. થેન્ક યુ ગિરીશભાઈ. આના રિલેટેડ મારો પ્રશ્ન હતો મનમાં, કે આત્મા પરિણામનશીલ છે, એનો ગુણ છે. આત્મા સ્થિર છે, બીજો ગુણ છે. તો આત્માની દશાના એટલે ગુણો તરીકે મનાય છે, અલગ અલગ દશા માટે અલગ અલગ ગુણો ગણાવાય છે, એ રીતે સમજવું? અથવા પછી જે તમે હમણાં સમજાવ્યું કે આત્માના ગુણો પર્યાય, ગુણની પર્યાય, એ બે વસ્તુ અલગ જ છે અને બંને અલગ રીતે જોવાની છે, એ છેલ્લે તમે સમજાવ્યું, એના પરથી ખ્યાલ આવ્યો. એટલે બે દ્રષ્ટિ કમ્પ્લીટલી અલગ થઈ જશે, અને જ્યારે આત્માના ગુણની આવશે ત્યારે આપણે ખરે સમજણમાં આવીશું, એક્સેપ્ટ કરીને, માનીને. એટલું છેલ્લે સમજાયું તો કંઈક હજી એમાં અન્ડરસ્ટેન્ડિંગ રાઈટ, કે હજી તમે ક્લિયર કરો તો. પણ પ્રશ્નો મારો આ જ હતો મૂળમાં, કે એક બાજુ પરિણામશીલતાની વાત કરીએ છીએ, એક ગુણ તરીકે કહીએ છીએ, અને બાજુ સ્થિરતાની કહીએ છીએ. પણ જે સમજાયું બરાબર છે, પણ સમથિંગ સ્ટીલ ઇટ માઇટ હેલ્પ ટુ ક્લિયર ઇટ મોર ઇન ધ માઇન્ડ. તમે દ્રવ્ય ગુણ પર્યાય આ ત્રણ વસ્તુને જો સમજાય ને તો તમને બરોબર બેસી જશે. જો આત્મામાં, આત્મા પોતે દ્રવ્ય તરીકે, દ્રવ્ય તરીકે ધ્રુવ છે. પછી એટલે એ, પણ છતાં એ દ્રવ્ય તરીકે સ્થિર છે, ધ્રુવ છે, પણ એની જે પર્યાય છે એ પરિવર્તનશીલ છે. બરાબર, બરાબર. અને એ જ પ્રમાણે એમાં રહેલા ગુણ, ગુણ તરીકે તો સ્થિર જ છે, પણ એની પર્યાય પણ છે, બદલાય છે. તો પર્યાય તો બદલાવાની જ છે. બરાબર. એટલે અહીંયા આત્મસ્થિતિમાં શું કીધું, એને સ્થિરતાને નિત્ય કીધી. નિત્ય એવો ને એવો રહે એ રીતે કીધું એને, ધ્રુવતાને બદલાવી. એટલે કુટસ્થ શબ્દ છે, ઇન ધેટ સેન્સ ઇઝ કરેક્ટ. હા, ઇન ધેટ સેન્સ. પરંતુ એની પર્યાય બદલાયા કરે છે. બરાબર. પર્યાય બદલાય છે એટલે શું, કે એનામાં દ્રવ્ય છે એટલે એના ગુણ પણ છે અને પર્યાય પણ છે, અવસ્થા પણ છે. તો એ અવસ્થા બદલાય છે, બદલાઈ શકે. પડે પડે અવસ્થા બદલાય, પડે સેમ જ રહે છે, પણ દ્રવ્ય એવું ને એવું રહે. જો જ્ઞાયક અને તરીકે ઓળખાય આત્મા જ્યારે, એના ગુણને, ગુણને આશરે ઓળખાય છે ને. જ્ઞાન, જ્ઞાન ગુણ જેનામાં છે એ જ્ઞાયક. બરાબર, ખરું. તો એ ગુણને આશરીને એની વ્યાખ્યા કરી, સમજાયું. તો આ જ્ઞાયક દ્રવ્ય જે છે, એ દ્રવ્ય, એ જ્ઞાયક, એ આત્મા, એ એવો ને એવો રહે, એમાં કોઈ ફરક ના પડે. નિગોદમાં હોય કે સિદ્ધ શિલામાં હોય, એવો ને એવો જ્ઞાયક છે. બરોબર, બરોબર. હવે એના જ્ઞાન ગુણને આધારિત, એ જ્યારે જ્ઞાન ગુણનું પરિણમન થાય છે, એટલે જાણવાનું,
કામ થાય છે જ્યારે, ત્યારે એ જ્ઞાન ગુણ જ્ઞેયને આધારિત પરિણમે છે. શું મેં જે એક દાખલો આપ્યો ને, ખીંટી ઉપર ટોપી લટકતી છે, હા, તમે ટોપીનું ધ્યાન કરો ને તો આત્મા જે છે ને એ ટોપી રૂપ થઈ જાય. બરોબર? એટલે શું થયું, જ્ઞેયને આધારિત આત્માનું જ્ઞાન થયું. જ્ઞાયક એવો ને એવો રહ્યો, પણ જ્ઞાયક જ્ઞાયકનું જે જ્ઞાતાપણું જે છે, જે જ્ઞાતા ગુણ છે, એ જ્ઞાતામાં શું ફેરફાર પડ્યો, એ જ્ઞેયને આધારિત. ખ્યાલ આવે? બરાબર. તો પછી સાધના રહેશે કે જે જ્ઞાતાપણું છે એ કોના આધારે કરીએ છીએ અને ક્યાં ટકીએ છીએ? હવે એ જ જ્ઞાતાપણું જે અન્ય જ્ઞેયને આધારિત કરો છો તમે, એના બદલે જ્ઞાની શું કહે છે કે તમે તમારા પોતાના જ્ઞાયકને, તમને પોતાને તમારા જ્ઞાનના જ્ઞેય બનાવો. ઓકે. તમે અન્ય પદાર્થોને જ્ઞેય બનાવો છો ને, જગત અખાને જ્ઞેય બનાવો છો અને જાણો છો, અથવા જાણવા જાઓ છો, ખરું? એના બદલે તમે આ જ્ઞાયક જે છે એને તમારા જ્ઞાન ગુણનો જ્ઞેય બનાવો, એટલે તમે એને જાણો, તો તમે તમારા ડૂબી જાઓ, પછી પર છૂટી જાય. હા, સાધના. થેન્ક યુ. ઓળખવા માટે, યસ. આપણે જયારે એમ વાત, આપણે જયારે ઘણી વાર તમે કયો છો કે દ્રવ્યનો સ્વભાવ આ છે, પછી દ્રવ્યના ગુણ, તો ઇઝ ઇટ ધ સેમ થિંગ, દ્રવ્યનો સ્વભાવ અને દ્રવ્યના ગુણો? ગુણથી ઓળખાય ને, ગુણથી ઓળખાય, તો સ્વભાવ શું છે? તો પછી હા, એ જ, ઇટ્સ ધ સેમ થિંગ. ફરક શું છે એમાં, બંનેમાં ફરક શું છે? આઈ એમ સોરી. જો હું તને કહું, ગુણને તમે કેવી રીતે ઓળખશો? એના ગર્પણથી, એના ગુણથી. બરોબર? તો ગળપણ એ ગોળ નો સ્વભાવ કહેવાય કે ગુણ કહેવાય? બંને કહેવાય. બંને કેવી રીતે કહેવાય? ગુણ કહેવાય. તો પછી ના, એટલે હું જે રીતે, એટલે તમારો આ સવાલ છે કે હું બંનેને એક જ માનું છું, એટલે હાઉ ટુ ડિફરન્શિયેટ બિટવીન ધ ટુ? જે ગુણ છે ને એને લક્ષણ પણ કહેવાય. જે દ્રવ્યનું લક્ષ્ય કરાવે, ખરું, એ લક્ષણ કહેવાય. તો એ દ્રવ્યની અંદર રહેલો જે એનો ગુણ, એટલે કે દ્રવ્યનો સ્વભાવ. જો આત્માની અંદર જ્ઞાન ગુણ છે અને જ્ઞાન સ્વભાવ પણ છે, ખ્યાલ આવે? સ્વભાવ એટલે પોતાનો ભાવ, અન્યનો નહીં. હવે અન્યની અસર પડે એના ઉપર, એ સ્વભાવ પર, તો એ વિભાવ બને. કેમ વિભાવ બને? એની અસર લીધી ને એટલે એ પોતે પોતાના સ્વભાવમાંથી બહાર નીકળ્યો, એટલે વિશેષ ભાવ થયો. પોતાના સ્વભાવને છોડીને વિશેષમાં ગયો ને, વિશેષ સમથિંગ મોર દેન દેટ, રાઈટ? એટલે એ વિભાવ કહેવાય. સમજણ? તો જેના વડે લક્ષ્ય થાય છે એ લક્ષણ કહેવાય, જેના વડે ઓળખાય છે એ સ્વભાવ કહેવાય, જેના વડે આપણને એનો અનુભવ થાય છે એ ગુણ કહેવાય.
વધારે કન્ફ્યુઝિંગ થયું આમાં. એક લક્ષણ, સ્વભાવ અને ગુણ, ત્રણ વસ્તુ. લક્ષણ આવે, ગુણ ઓળખાય કેવી રીતે? ગળપણથી અને ગુણથી. હા, ગળપણથી. તો ગળપણ એનો ગુણ છે ને? યસ. અને ગોળનો સ્વભાવ શું? ગળપણ. ઓકે. ગુણ થી ગુણી ઓળખાય ને? બરાબર. એના લક્ષણ થી લક્ષ્ય જેનું કરીએ આપણે એ ઓળખાય ને? એટલે જો ગોળ ને લીમડામાં રેપ કર્યો, કડવા લીમડામાં રેપ કર્યો હોય તો એનું વિભાવ થયો એમ કહેવાય? જેમ આપણે આત્માનો એમ કહેવાય, એમ કહી શકાય? કહેવાય ને. ઓકે. ગોળ ને તમે કડવા લીમડામાં રેપ વીટી અને કોકના મોઢામાં મૂકો તો કહેશે કે ગોળ ગળ્યો છે એમ. તમે મૂળમાં જાઓ ને કે ભાઈ ગોળ તો કડવો જ હોય તો આ શું પ્રોબ્લેમ છે? બરાબર. લીમડા કડવા લીમડા પાન કાઢી નાખ તમે કહો ને એમ. એમ તમારા આત્મા ઉપર લાગેલા કર્મોના જથ્થા ને જથ્થા કાઢી નાખો અને સ્વભાવ તમને ઓળખાશે અને અનુભવાશે. નહી તો પછી આવા પ્રશ્નો થયા જ કરશે. ઓકે. હવે કોઈ પ્રશ્ન દેખાતો નથી સાહેબ. જો હવે 192મી ગાથા એનાથી વધારે જરા અટપટી છે, શાંતિથી સાંભળજો. દરેક પદાર્થ ભાવ અને અભાવ બંને સ્વરૂપ છે. ભાવ એ સત અંશરૂપ સત્તા છે અને અભાવ એ અસત અંશરૂપ સત્તા છે. આ બંને એક પદાર્થના સ્વરૂપ હોવા છતાં તેમાંથી ભાવાત્મક સ્વરૂપને પદાર્થનો સ્વભાવ કહેવાય છે અને અભાવાત્મક સ્વરૂપને પદાર્થનો સ્વભાવ કહેવાતો નથી, પણ સ્વભાવનો નાશ કહેવાય છે. હવે બોલો, સ્વભાવનો નાશ થાય ખરા? સ્વભાવનો નાશ થાય? હા, વિચારો. કૃષ્ણ શાંતિ રાખો. હી નોઝ વોટ ઇઝ ડુઇંગ. પ્લીઝ બરોબર. હવે
કિશોરભાઈ તમને મ્યુટ કરું છું બેન. જો બંને એક પદાર્થના સ્વરૂપ હોવા છતાં તેમાંથી ભાવાત્મક સ્વરૂપને પદાર્થનો સ્વભાવ કહેવાય, અભાવાત્મક સ્વરૂપને પદાર્થનો સ્વભાવ કહેવાતો નથી, પણ સ્વભાવનો નાશ કહેવાય છે. હવે જો સ્વભાવનો નાશ થતો નથી, પરંતુ કઈ રીતે છે એ સમજાવે છે. કારણ કે સ્વભાવ શબ્દની આપણે વ્યુત્પત્તિ કરીએ, વ્યુત્પત્તિ એટલે ગો ઇન ટુ ધ મૂળ, સ્વભાવ શબ્દ કેવી રીતે આવ્યો, ઉત્પત્તિ, તો સ્વ એટલે પોતાની અને ભાવ એટલે વિદ્યમાનતા, સત્તા. આઈ એમ હિયર એ વિદ્યમાનતા કહેવાય. આઈ એમ નોટ હિયર, દેટ મીન્સ આઈ એમ નોટ હિયર, એટલે આમ અવિદ્યમાન કહેવાય. સમજણ. આમ જો આમ તેનો જે સત અંશ એટલે ભાવાંશ, સમજણ, ભાવ એટલે વિદ્યમાનતા, હોવાપણું. ચાલો જો હું તમને એક દાખલો આપીને સમજાવું. આપણે બધા અત્યારે ઘરે બેઠા છીએ, બરાબર. હા, સામાન્ય રીતે આપણો આ સ્વાધ્યાય દેરાસરમાં થાય, ખરું? તો સામાન્ય સંજોગોમાં આપણી વિદ્યમાનતા, આપણું હવાપણું દેરાસરમાં હોય ને, હા, અને ઘરે તમે ના હો, બરોબર, તો ઘરે તમારો અભાવ વર્તે છે. અભાવ એટલે ખ્યાલ ને, નોટ દેર, અભાવ. અને દેરાસરમાં તમારો સદભાવ વર્તે છે, એટલે કે તમે ત્યાં છો, ખરું? અચ્છા, હવે બીજી રીતે મૂકીએ, અત્યારે તમે અત્યારે ઘરે છો, બરાબર, તો ઘરે તમારો સદભાવ છે, દેટ મીન્સ યુ આર દેર, અને દેરાસરમાં તમારો અભાવ છે, વિચ મીન્સ યુ આર નોટ દેર, તમારી વિદ્યમાનતા દેરાસરમાં નથી. એક જ વ્યક્તિ તમે, તો તમારામાં બે વસ્તુ ઘટી શકે ને. ભાવાત્મક રૂપે, સદભાવાત્મક રૂપે તમે ઘરે બેઠા છો, અને અસદભાવાત્મક રૂપે એટલે કે અભાવ રૂપે તમે દેરાસરમાં, તમે દેરાસરમાં નથી, એ અભાવ રૂપ થયું ને, તમારો અભાવ છે ને ત્યાં. અભાવ એટલે ખ્યાલ આવે ને, કે ત્યાં તમે ના હો તે. મને આજે કોઈ વસ્તુનો અભાવ છે, દેટ મીન્સ આઈ ડોન્ટ હેવ દેટ થિંગ. તો દેરાસરમાં અત્યારે તમે નથી, તો દેરાસર માટે તમે અભાવ રૂપ થયા ને. અને તમે ઘરે છો, એટલે ઘર માટે તમે સદભાવરૂપ બન્યા, વિદ્યમાનતા, તો ત્યાં તમે છો એમ કહેવાય. એ ભાવાત્મક થયું, થોડું અભાવાત્મક થયું, ખરું? જુઓ, એટલે આમ જેનો, આમ તેનો જે સત અંશ ભાવાંશ છે, તે જ તેનો સ્વભાવ કહેવાય, પણ અભાવ સ્વરૂપને તેનો સ્વભાવ ન કહેવાય, કારણ કે ત્યાં તમે છો જ નહીં. અભાવ સ્વરૂપને સ્વભાવ કહેવામાં આવે તો અતિપ્રસંગ નામનો દોષ આવે. અતિપ્રસંગ એટલે તમે એક જ વસ્તુ બે જગ્યાએ ન હોઈ શકીએ. તમે એમ જો કહો તો અતિપ્રસંગ, અતિ એટલે અહીંયા પણ છે ને ત્યાં પણ છે, એવું બને નહીં, દેટ મીન્સ અતિશયોક્તિ કહેવાય ને. સમજાણો, નામનો દોષ આવશે. બોલો, હવે આ ગાથા થોડી સમજાણી હોય તો સમજો, ન સમજાણી હોય તો કંઈ પ્રશ્ન હોય તો બોલો. જયશ્રીબેન, તમને કાંઈ દ્વિધા છે બેન? કોને? જયશ્રીબેન પૂછે છે કે વિડીયો વગેરે જોડાઈ શકાય કે નહીં. હવે જોડાયેલા છે એટલે કદાચ પ્રશ્ન હોય એવી મને આશંકા છે. જયશ્રીબેન બોલો, કાંઈ કાંઈ કેવું છે કાંઈ? તો આપણે આગળ વધીએ. રૂપા કે સુજન ને પ્રશ્ન છે કે આ ઉપર છે? ના, એટલે મેં કીધું કે જનરલી, હા,
જયશ્રી આવતો નથી, અવાજ બરોબર નથી આવતો. જયશ્રી તારો અવાજ બ્રેક થઈ જાય બેન. એટલે મારે એમ પૂછવાનું હતું. ઓકે ઓકે, હા પ્રણામ ગુરુજી. એટલે મારે એમ પૂછવાનું હતું, મેં કીધું થયેલી છું, પણ એટલે વાંધો નથી, એટલે રજા લઉં છું એમ. બધા બધા વિડીયો થી હોઈએ અને હું આવી રીતે એટલા માટે પૂછ્યું. મૂળ અર્થ એ છે કે જે આપણે એનો ગૂઢમાં અર્થ કરીએ તો જે આત્મા પોતાના સ્વરૂપે જણાતો નથી, કારણ કે આપણે વિભાવમાં છીએ અને ત્યાં આત્મા પોતાના સ્વરૂપે નથી, એ એનો કહેવાનો અર્થ છે આ 192 ની ગાથાનો. એમ કહેવાય બરોબર છે કે તમે જો તમે તમારા સ્વભાવમાં ન હો તો વિભાવમાં હો, અને વિભાવમાં હોવાને કારણે તમારું સાચું સ્વરૂપ તમે ઓળખી ના શકો. બરાબર, કારણ કે ત્યાં તો અભાવ જ છે તમારો. યુ આર નોટ ધેર, રાઈટ? હાઉ કેન યુ સી ધેટ? બરાબર, હાઉ કેન યુ રેકગ્નાઇઝ ધેટ? બરાબર, ધેટ ઇઝ વોટ ધ મીનિંગ ઓફ યા. એનો એનો અનુસંધાન અહીંયા આ જ ગાથામાં એવી રીતે બેસે. બરાબર, થેન્ક યુ. હવે ગાથા 193 આ અતિ પ્રસંગ કાળના દ્રષ્ટાંતથી બતાવે છે. પાંચે દ્રવ્યમાં કાળનું અસ્તિત્વ છે. ઇનફેક્ટ પાંચે અસ્થિકાય જે છે ને એ કાળને કાળથી જ એનો વિચારી શકાય છે, એનું અસ્તિત્વ. કાળ સતત વહેતા પાણીની જેમ વહી રહ્યો છે, ગયેલી ક્ષણો પાછી આવતી નથી. ભૂતકાળની ક્ષણો તે ભવિષ્યકાળની બનતી નથી. ભવિષ્યકાળની ક્ષણો જુદી જ છે, એકમાત્ર વર્તમાન ક્ષણનું જ અસ્તિત્વ છે. હવે જો માટે આપણે જ્યાં વર્તમાન જો એ અતિ મહત્વનો શબ્દ પ્રયોગ છે. સાધુ સાધ્વી હંમેશા વર્તમાન જોગ શબ્દ જ વાપરે, એ ન તો ભૂતકાળમાં જાય ન તો ભવિષ્યકાળમાં જાય. અચ્છા જુઓ, એટલે એમણે પુસ્તક લખ્યું ને પાવર ઓફ નાઉ, સેમ થિંગ. જુઓ, પણ ગજબની વાત તો શું છે કે પરમાત્માના કેવળ જ્ઞાનની અંદર ભૂત વર્તમાન અને ભવિષ્ય પણ એક ક્ષણ એક સમયના વર્તમાન રૂપે જણાય છે. એ ગજબ ગજબની વાત છે. દેટ મીન્સ કે આપણા જ્ઞાનનો મહિમા તો જુઓ, કે ભૂતકાળની અનંત ક્ષણો, ભવિષ્યની અનંત ક્ષણો અને વર્તમાનની એક ક્ષણ બધું પ્રભુના જ્ઞાનની અંદર એક જ ક્ષણમાં એક જ સમયે જણાય છે. અને એ જ જ્ઞાન આપણામાં પણ છે. એવા જ જ્ઞાનનો આપણે પણ એક નિર્મળ પિંડ છીએ. જો તો ભૂતકાળની ક્ષણો તે ભવિષ્યકાળની બનતી નથી, ભવિષ્યકાળની ક્ષણો જુદી જ છે, એકમાત્ર વર્તમાન ક્ષણનું અસ્તિત્વ છે.
આ ગજબ અજબ ગજબની વાત છે. વર્તમાન ક્ષણમાં ભૂત ભાવિ ક્ષણોનું અસ્તિત્વ નથી, એટલે અભાવ છે. હવે વર્તમાન ક્ષણમાં રહેલો ભૂત ભાવિ ક્ષણના અભાવરૂપ જે અભાવાત્મક અંશ છે, ખરું સમજવા માટે, તેને જો વર્તમાન ક્ષણનો સ્વભાવ માનવામાં આવે તો તે આપત્તિ આવશે કે વર્તમાન નિત્ય બની જશે. સમજાણું હવે? તમે જો એમ માનો કે ભૂત અને ભવિષ્ય એને વર્તમાનની અંદર તમે લઈ લો, તો વર્તમાન તો કેવું બનશે? કાયમ માટેનું. સમજાણું? જો આ જેટલું સમજાય એટલું સમજો, આમાં કંઈ નહીં સમજો તો કંઈ ઉદ્ધાર નહીં થાય એવું નથી. તે કહે છે કે અભાવરૂપે ભૂત ભાવિ ક્ષણ વર્તમાન ક્ષણમાં વર્તે છે, વર્તવું તે જ વર્તમાન કહેવાય. એટલે કાળનો સ્વભાવ વર્તના કીધું, વર્તના એ વર્તમાનમાં જે વર્તે છે તે કાળ છે. આમ ભૂત ભાવિ ક્ષણ વર્તવા વડે કરીને વર્તમાન બની ગઈ, એટલે હવે ભૂત ભાવિ જેવું રહ્યું જ નહીં, બધું વર્તમાન જ બની ગયું, એટલે વર્તમાન એ નિત્ય બની ગયું. ટીકાનો શબ્દાર્થ, અનંતર ક્ષણની સાથે વર્તમાનને વિરોધ નહીં હોવાથી તે પણ વર્તમાન જ ગણાશે, અને આ રીતે તદ્વત વર્તમાનની જેમ સદા તદભાવાત ભૂતભાવિનું પણ વર્તમાનપણું હોવાથી વર્તમાન એ નિત્ય બની જશે. ક્ષણિકવાદીઓ દરેક પદાર્થને ક્ષણિક માને છે, તેમના મતે વર્તમાન ક્ષણ ક્ષણિક છે, જ્યારે અહીં તે નિત્ય બનવાથી દોષરૂપ બની ગયું. ખરા ખરા તમે જે વર્તમાન ક્ષણ છે એની સાથે ભૂત અને ભાવિને પણ જો વર્તમાન રૂપ માનો તો ભૂત અને ભાવિ જેવું કંઈ રહ્યું જ નહીં, સતત વર્તમાન જ વર્તે. પાનાલાલ ગાંધી એમ પણ કીધું ને કે તમે જો પરદ્રવ્યની અસર ન લ્યો, વર્તમાન ભૂતકાળની અસર ન લ્યો, તો તમારા માટે તો વર્તમાન ક્ષણ જ રહી અને આનંદ આનંદ જ રહ્યો. હા, કારણ કે આપણે દુઃખી કે ના છે, એક તો જાણે કાં તો ભૂતકાળની વાત છે કાં તો ભવિષ્યની વાત છે, વર્તમાનમાં તો દુઃખ છે જ નહીં. એક બાજુ પર મૂકી દઈએ છીએ, કાં તો ભૂતકાળમાં ચાલ્યા જઈએ છીએ કાં તો ભવિષ્યમાં ચાલ્યા જઈએ છીએ, અને એને કારણે દુઃખ દુઃખ જ છે. અથવા તો અનંતર ક્ષણ એ અસત્વાત અસત હોવાથી તેની સાથે વર્તમાનને વિરોધ હોવાથી જે સત નથી તે કેવી રીતે વર્તે, વર્તમાનમાં કેવી રીતે કહેવાય એ વિરોધ, તેના વડે વર્તમાન એ સદા ગ્રસ્ત થઈ જશે એટલે નાશ પામી જશે, અર્થાત વર્તમાનનો લોપ થઈ જશે એટલે વર્તમાન કદાપી પણ મળશે જ નહીં, એવું તો બને નહીં. હવે 194 ગાથા. એક પ્રશ્ન છે ગિરીશભાઈ, સર્વજ્ઞ ભગવાનને બધું દેખાય છે એક જ સમયે, પણ એને ભૂતકાળ એ ભૂતકાળ છે એ પણ ખબર છે, અને ભવિષ્યકાળ એ ભવિષ્યકાળ છે એ પણ એમને ખબર છે, પણ વર્તમાન રૂપે જ દેખાય છે. એને દેખાય છે બધું એક સાથે, વર્તમાન રૂપે જ ભૂતકાળને જોવે છે અને ભવિષ્યને જોવે છે. ધેટ મીન્સ ઇટ ઇઝ એઝ ઇફ હેપનિંગ રાઇટ નાઉ. જય જીનેન્દ્ર ગિરીશભાઈ, આપણે
આત્માની ભાવ અભાવ શક્તિ પણ છે, રાઈટ? હમણાં જે 192 માં જે વાત કરી એ એના સ્વભાવની વાત કરે છે, તો એ સ્વભાવ અને શક્તિ એક જ? સ્વભાવ એ શક્તિ ને, પણ શક્તિને એટલે સ્વભાવને ઘણી રીતે એમણે મેનિફેસ્ટ કર્યો અને શક્તિ રૂપે વર્ણવ્યો. અચ્છા, સ્વભાવ, આત્માનો સ્વભાવ શેનાથી તમે, હાઉ ડુ યુ ડિફાઇન ધેટ? અથવા આત્માની શક્તિ ને હાઉ ડુ યુ ડિફાઇન? ગુણમાં તો સ્વભાવની શક્તિ છે ને. હા હા, ડેફિનેશન, શક્તિની ડેફિનેશન શું? આત્માની અનંત શક્તિ છે, એટલે એના સ્વભાવને લક્ષી ને છે ને. યસ, શક્તિ પેદા થઈ તો સ્વભાવમાંથી ને. યસ યસ, એટલે એ રીતે સમજો. ભગવાન કહે છે કે તું પણ મારા જેવો છે, અને આ બાજુ એટલે ભગવાન જે ભવિષ્યમાં છે એ વર્તમાન, વર્તમાન ને બંને જાણે છે, પણ ભવિષ્યને જોઈને આપણને વર્તમાનનું કહે છે, આપણને કહે છે, અને આપણે વર્તમાનમાં જે છીએ ને ભવિષ્યમાં જે થવાનું છે એ બે ઊંધું કરીને આપણે પણ કામ કરવાનું. અભાવ સ્વભાવનું જે છે ઈટ ગેટ્સ મોર કન્ફ્યુઝિંગ ઇન ધેટ સેન્સ, સમજાય છે પણ મગજને ટ્રાન્સફર કરવું એ રીતે થોડુંક અત્યારે ડિફિકલ્ટ લાગે છે. ડિફિકલ્ટ તો છે કેમ કે પ્રેક્ટિકલ નથી ને, એટલે ઇટ્સ વેરી ડિફિકલ્ટ ટુ બી ટુ મેક ઇટ પ્રેક્ટિકલ. દીપિકાબેન ને પ્રશ્ન છે. પ્રણામ ગિરીશભાઈ. તમે હમણાં આપણે તમે કીધું ને કે ભગવાન એમના કેવળ જ્ઞાનમાં ત્રિકાળી છે, એટલે આપણું ભૂત ભવિષ્ય, ભૂત ભવિષ્ય અને વર્તમાન ત્રણેય જુએ છે, પણ વર્તમાનને જુએ છે તમે એ કીધું. વર્તમાન એટલે કીધું કે વર્તમાન જ જુએ છે, એટલે એમ કે આપણે ભવિષ્ય ભૂતમાં શું કર્યું એ નહીં પણ, અને ભવિષ્યમાં શું કરશું એમ નહીં પણ, હમણાં વર્તમાનમાં શું પુરુષાર્થ કરી રહ્યા છે એ દ્રષ્ટિએ તો એમને ક્રિસ્ટલ બોલ નથી હોતો, ક્રિસ્ટલ બોલ એમાં તમારું ભવિષ્ય દેખાય? હા, જોયું નથી પણ ખબર. ક્રિસ્ટલ બોલમાં એ લોકો જોવે ને તો તમારું ભવિષ્ય તમને કહી દે, એટલે શું કે ત્યાં તમને જે કોઈ જોતો હોય જે વ્યક્તિ એને તમારું ભવિષ્ય અહીંયા વર્તમાનમાં દેખાય. એવી રીતે પરમાત્માને તમારું ભૂતકાળ, ભવિષ્યકાળ અને વર્તમાન ત્રણેય વસ્તુ એમને ક્રિસ્ટલ બોલમાં દેખાય છે. તમે શું હતા, તમે શું છો અને તમે શું બનવાના છો, એ ત્રણ વસ્તુ ત્યાં દેખાય છે હમણાં જ, એટ ધીસ મોમેન્ટ, આ ક્ષણે. એટલે એમ કહેવાય કે પરમાત્મા ત્રણેય કાળનું જ્ઞાન એમને જેને વર્તમાનમાં પોતે જોતા હોય એવું દેખાય. આપણને તો ભવિષ્યની નથી ખબર, પણ વર્તમાન આપણે વર્તમાન ને ક્ષણોમાં આપણે આપણું જોઈ શકીએ કે આપણે શું કરીએ છે, તો એ પ્રમાણે એટલે લાઈક હું તો આપણને ખબર નથી આપણું ભવિષ્ય,
આપણે આપણી રીતે એ રીતે કે આપણે ભવિષ્ય આપણે વર્તમાનની ક્ષણોમાં જે કરશું એ આપણું ભવિષ્ય બનશે. અરે એ ભૂતકાળ બને તો આ ભૂતકાળ બનશે તો ભવિષ્ય અને ભવિષ્ય જે આવવાનું છે આવવાનું છે. પણ તમે શું કરો અત્યારે ભવિષ્ય નક્કી થાય છે. હા ભવિષ્ય નક્કી થશે. હા બરાબર. અત્યારે કરવું શું છે? સારો પુરુષાર્થ કરવો છે. જે જે બધું ભૂતકાળમાં જે ભૂલો કરી એને એને સુધારવાની અને વર્તમાનમાં રિપીટ નહીં કરવાની ટ્રાય કરવાની બસ. અને પછી જે પછી તો પછી પ્રભુ ઈચ્છા. બસ આપણે તો પુરુષાર્થ કરવાનો પછી ખબર નથી. ખબર છે આપણને ખબર છે બધી. થેન્ક યુ. તમે કહો છો આપણને ખબર છે, મને નથી ખબર એટલે હજી મને એ વાત નથી ખબર. તો રમેશભાઈ ઓ સોરી ગો અહેડ ગિરીશભાઈ. જો પરમાર્થ તો કરો સત્ય પુરુષાર્થ. ભવસ્થિતિ આદિ નામ લઈ છેદો નહીં આત્માર્થ. તમને જો આત્માર્થ જોતો હોય તો પુરુષાર્થ કર્યા કરો વર્તમાનની અંદર. પછી શું થશે ને શું નહીં ભગવાનને છોડી દો. બરાબર. એના જ્ઞાનમાં જોયું છે એમ થશે. ઓકે. મારે શું ચિંતા કરવાની જરૂર નહીં. થેન્ક યુ. તો રમેશભાઈ યુ આર ઇન ચાર્જ ઓફ ધ ક્વેશ્ચન્સ ફ્રોમ નાઉ ઓન. યા યા આઈલ ટેક કેર ઓફ ઇટ. ઓકે. એન્ડ યુ હેવ ટુ લોઅર ધ હેન્ડ. દીપિકા બેન લોઅર ધ હેન્ડ. ઓકે. યા. અને દી ગેજ મને કેવાનો હવે પ્રશ્ન છે ને કે ભગવાન આપણે કહીએ તું સમર્થ ધણી માં હરો એ મારે શું ચિંતા હોય? આવા સમર્થ આપણને મળ્યા હોય પછી કોઈ ચિંતા ખરી? ભવિષ્યની કે ભૂતકાળની કે વર્તમાનની કાંઈ નહીં. આપી દો ભગવાનને, બધું સોંપી દો. એક ભગવાનને પકડી લો એમ કહેતા કલાપુરુષ મારા સાહેબ. એક ભગવાનને પકડી લો બસ તમારું કામ થઈ જશે કાયમ એમ કહેતા. કેમ કે એમને કામ કરી લીધું ભગવાનને પકડીને. આપણે સાહેબ પણ એમ જ કહે છે એ પ્રભુને શરણે જતા રહો કામ થઈ જશે તમારું. હવે એ નથી થતું આપણાથી. બીજું બધું જે આપણે કરવા જઈએ છીએ એ આપણી સત્તામાં જ નથી. નકામાં ફાંફા મારી મારીને દુઃખી થઈએ છીએ. આ કઈ કઈ થાકે પણ તમે મને તો ગળું બેસી ગયું. હવે ક્ષણિક વાદમાં રહેલા દોષો બતાવીને તેનો પરિહાર કરે છે. નિત્યવાદીનું સૂત્ર છે સ એવ અન્યથા ભવતી, અર્થાત તે જ અન્ય સ્વરૂપે બને છે. ક્ષણિકવાદીનું સૂત્ર છે સ એવ ન ભવતી, અર્થાત તે જ નષ્ટ થઈ જાય છે. અને સ્યાદવાદીનું સૂત્ર છે સ એવ તથા ભવતી, અર્થાત તે જ તથા એટલે તેવા પ્રકારને રૂપાંતરને પામે છે. આ બેનો ત્રણનો અર્થ સમજાણો એ ફરીથી લેવા સાહેબ. જો એ સમજાવી છે નીચે. નિત્યવાદી સાંખ્યો એ સત્કાર્યવાદી છે. કાર્ય સત વિદ્યમાન જ હતું, માત્ર તે તિરોભૂત એટલે આવિર્ભૂત હતું, છુપાયેલું હતું. અને તો એ આવિર્ભૂત થાય છે એમ તે માને છે. એટલે દેર ઇઝ ઓલરેડી ધેર, જે આવરાયેલું છે હવે એને પ્રગટ કરવાનું છે. આ લોકો એમ માને છે. નિત્યવાદી એટલે સાંખ્યો બરાબર. બૌદ્ધો એને ક્ષણિકવાદી માને કે એ અસત્કાર્યવાદી માને છે. તે માને છે કે કાર્ય પોતાની પૂર્વ અવસ્થામાં અસત હતું તે અત્યારે ઉત્પન્ન થાય છે એટલે સત બને છે. પહેલાં નહોતું અને હવે આવ્યું એટલે ક્ષણિક ક્ષણે પલટાય છે. હવે ક્ષણિકવાદી નિત્યવાદીને તેના સૂત્રના સ અને અન્યતા એ બે શબ્દો વચ્ચે વિરોધાભાસ બતાવીને તેને દોષિત ઠરાવે છે. સ એટલે તે અને અન્ય એટલે બીજો. સૂત્રનો અર્થ એ થાય કે તે જ અન્ય છે. આ વાક્યમાં સ્પષ્ટ વિરોધ છે. કારણ કે જો તે જ છે તો તેને અન્ય કેમ કહેવાય, અને જો અન્ય છે તો તેને તે કેમ કહેવાય? તે અને અન્ય પરસ્પર વિરુદ્ધ છે.
બેસું સમજાણું જો સ એવ અન્યથા ભવતી જે તે છે તે અન્યથા એટલે બીજું બને છે એટલે પહેલાંનો નાશ પામ્યું અને હવે બીજું ઉત્પન્ન થયું ત્યારે ક્ષણિકવાદી શું કહે સ એવ ન ભવતી જે તે પહેલાં હતું એ ક્યારે થતું જ નથી અને સાધવાદી આપણા આપણું દર્શન શું કહે છે સ એવ તથા ભવતી તે જ ફરી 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 તે જ પ્રમાણે ઉત્પન્ન થયા કરે છે એનું રૂપ રૂપાંતર થયા કરે છે જો આ પ્રમાણે નિત્યવાદીના સૂત્રમાં તેણે જે વચનોનો પરસ્પર વિરોધાભાસ બતાવ્યો એ જ વચનોનો પરસ્પર વિરોધાભાસ શ્રી હરિભદ્રેશ્વરી મહારાજ ક્ષણિકવાદીને તેના પોતાના સૂત્ર સ એવ ન ભવતીમાં બતાવે છે સ શબ્દ ભાવ સૂચક છે તે એમ એટલે શું છે તે અર્થાત જે સત વિદ્યમાન છે તેને જ સ તે પ્રમાણે નિર્દેશ કરાય છે ન ભવતીનો અર્થ અવિદ્યમાનતા તો જે છે એને તમે એમ કેમ કહી શકો કે આ નથી જો આમ સ અને ન ભવતી એ બે વચનમાં પરસ્પર વિરોધાભાસ છે તમે એક બાજુ એમ કહો છો કે સ એટલે છે અને બીજી બાજુ એમ કહો છો ન ભવતી નથી થતું તો બેમ કેમ બની શકે જો તે વિદ્યમાન છે તો એ ન ભવતી અવિદ્યમાન કેવી રીતે હોય અને જો તે ન ભવતી એટલે અવિદ્યમાન છે તો તે સ એટલે વિદ્યમાન કેવી રીતે હોય સ્પષ્ટ વિરોધાભાસ છે ને આમાં તો આ પ્રમાણે પરસ્પર વિરુદ્ધ વચનરૂપ દોષ તેમાં રહેલો છે એટલું જ નહીં પણ અસતની ઉત્પત્તિ આદિ બીજા દોષ પણ રહેલા છે તે હવે બતાવે છે બોલો હવે આમાં તો 194 ગાથામાં છે કોઈ પ્રશ્ન હમણાં કોઈના પ્રશ્ન દેખાતા નથી એમ લાગે છે કે બધાને આ થોડું અઘરું તો પડ્યું હશે કાંઈ વાંધો નહીં જેટલું સમજાય એટલું સમજો ન સમજાય તો કાંઈ વાંધો નહીં છોડી દેજો હવે 195 ગાથા હવે આનું વધારે વિવેચન જોઈતું હોય અને વધારે સમજવું તો આઈ કેન રિફર ટુ ધ ઓરિજિનલ બુક તમે મને કહેજો શું કરવું છે વધારે જો સમજવું હોય એની અંદર તો આપણી પાસે ઓરિજિનલ ગ્રંથ છે જેની અંદર આપણે એને આશરો લઈ શકીએ છીએ ઓરિજિનલ અત્યારે પંડિતજી કે મુક્તિ દર્શન ના પંડિતજીનું છે હવે ગાથા 195 ક્ષણિકવાદી માને છે કે પદાર્થ સત એટલે ક્ષણિક છે અર્થાત ક્ષણ બાદ તે અસત બને છે એટલે નથી હોતો અસત બન્યું એટલે અસતની ઉત્પત્તિ થઈ બરાબર જો આનો શબ્દો અસત બન્યું એટલે અસતની ઉત્પત્તિ થઈ ને જે વસ્તુ ઉત્પન્ન થાય તેનો નાશ અવશ્ય થાય છે આવો સનાતન નિયમ છે આ નિયમ અનુસાર અસતની ઉત્પત્તિ માની તો તેનો નાશ પણ માનવો જોઈએ હવે અસતનો નાશ એ બીજું કાંઈ નથી પણ સતની ઉત્પત્તિ જ છે અસત ગયું તો સત આવ્યું ને ખરું ખોટું સમજ હતી કે ખોટી સમજ ગઈ તો સાચી સમજ આવી ને દોષ ગયો તો ગુણ ઉત્પન્ન થયો શોક હતો એ ગયો તો આનંદ આવ્યો ખરું રાગ હતો એ ગયો તો દ્વેષ ઉત્પન્ન થયો એની પ્રતિપક્ષી જો એટલે જે ક્ષણે અસત અભાવનો નાશ થશે તે ક્ષણે સત એ પદાર્થની ઉત્પત્તિ થઈ જશે પહેલા પદાર્થ હતો પછી તેનો અભાવ થયો વળી પાછો એ અભાવનો નાશ થવા દે તેનો તે પદાર્થ આવી ગયો બરાબર ને આમ પદાર્થ એ ક્ષણિક નહીં રહે ક્ષણિકવાદી દરેક પદાર્થને ક્ષણિક માને
પણ ક્ષણિક માનીને જે પદાર્થ જાય છે ક્યાં, પદાર્થનો અભાવ થાય છે તો જાય છે ક્યાં, કોઈ વસ્તુનો નાશ તો છે જ નહીં. જુઓ, એટલે ક્ષણ પછી તેનો નાશ થાય છે એમ માને છે ક્ષણિકવાદી, દરેક પદાર્થને ક્ષણિક માને છે એટલે ક્ષણ પછી તેનો નાશ થાય છે એમ. હવે એને પૂછવામાં આવે કે આ નાશને તું કેવો માને છે, નિત્ય માને છે કે ક્ષણિક માને છે. જો નિત્ય માને તો એ પદાર્થનો જ અભાવ થઈ ગયો, અને ક્ષણિક માને તો પાછો એ ઉત્પન્ન થયો. નાશ જો નિત્ય છે એમ માનીશ તો એમ થયું કે નાશ હંમેશા હાજર છે, તે નાશની હાજરીમાં પદાર્થની હાજરી કેવી રીતે રહી શકે? અભાવનો અર્થ એ છે ને કે નાશ થયો, તો પછી એક ક્ષણ માટે પણ તે પદાર્થની સ્થિતિ એટલે વિદ્યમાનતા હાજરી માની છે તે ઘટી શકશે નહીં, કારણ કે પદાર્થનો નાશ અને પદાર્થ બંને વિરોધી હોવાથી એકી સાથે રહી શકે નહીં. બરાબર મને પ્રશ્ન છે, આપણે પર્યાયને એવી જ રીતે જોઈએ છે ને કે રાઈટ, એ અસત છે અને એ એક પૂરી થાય ત્યારે બીજી આવે, અસત્ય અસત્ય અસત, પણ પ્રવાહ રૂપે એ સત છે રાઈટ. એટલે એટલે ક્યાંય વિરોધાભાસ નથી નથી. અને આ લોકોને તો કેટલાય વિરોધાભાસ આવે છે, કેમ કે એ લોકોની પ્રજ્ઞા આટલી જ પહોંચે, જ્ઞાનની ગરીબ અમે જ્ઞાનની જે મર્યાદા છે એમની અહીંયા સુધી જ આવે. બોલો રણભાઈ. ગિરીશભાઈ, તો અહીંયા ડર હતો અને ડર ગયો, ડરનું કારણ ને વિચાર કરી તો લગભગ થઈ જાય, ડર હતો ને ડર ગયો તો એમાં અભાવ સ્વભાવનું કેવી રીતે લેવું, કે આપ કેવી રીતે સમજ? ડરને તમે કોઈ વસ્તુ માનો છો? ડર વી આર ફીલિંગ, તો ઇટ ઇઝ સમથિંગ ફોર શ્યોર રાઈટ રાઈટ. તો એને બદલે શું આવ્યું? ડર ગયો, બીજું કઈ આવ્યું નહીં. કેમ ડર ગયો તો કઈ આવ્યું તો હશે ને? અભય આવ્યો. ભય ગયો તો અભય આવ્યો ને. તમારા બાજુમાં બેઠો ગુરુ, ભય ગયો તો અભય આવ્યો, ડર ગયો તો હિંમત આવી, કઈ તો આવે ને રિપ્લેસમેન્ટ. યુ આર રિપ્લેસિંગ સમથિંગ ને, બરોબર? યસ, અગેન આઈ હેવ ટુ થિંક મોર, પણ અગેન જસ્ટ થેન્ક યુ. એટલે એ કહે છે કે નાશ જો નિત્ય છે એમ માનીશ તો એમ થયું કે નાશ હંમેશા હાજર છે. તમે કહ્યું કે ડર ગયો તો એને અર્થ એમ તો ડર કાયમ છે હાજર, પણ એવું તો બનતું નથી, એ પણ આવે છે અને જાય છે. તે નાશની હાજરીમાં પદાર્થની હાજરી કેવી રીતે રહી શકે? તો પછી એક ક્ષણ માટે પણ તે પદાર્થની સ્થિતિ વિદ્યમાનતા હાજરી માની તે ઘટી શકે નહીં, કારણ કે પદાર્થનો નાશ અને પદાર્થ બંને વિરોધી હોવાથી એકી સાથે રહી શકે નહીં. પદાર્થ અને પછી આપણે એમ કહીએ કે પદાર્થનો નાશ, તો કેમ બની શકે એક સાથે? એમ ડર અને ડરનો નાશ, એ ડરના નાશની જગ્યાએ કંઈક તો આવવું જોઈએ ને. આ જગતમાં જેટલા પદાર્થો છે, જેટલા તત્વો છે, જેટલા પરમાણુઓ છે અને જેટલા આત્માઓ છે, એ બધા એમ ને એમ જ રહેવાના, ખાલી એમાં પરિવર્તન થયા કરે. સંપૂર્ણ નાશ કોઈનો નથી, એ તો અત્યારનું વિજ્ઞાન પણ કહે છે ને. વિજ્ઞાન શું કહે છે અત્યારનું? બરાબર કે કોઈ વસ્તુનો આત્યંતિક નાશ નથી, રૂપાંતર છે, એકમાંથી બીજી વસ્તુ બને છે, પણ એનો સર્વથા નાશ નથી. આ વિજ્ઞાને પ્રૂવ કરેલી વસ્તુ છે, જે આપણા ભગવાને આટલા વર્ષો પહેલાં કહેવું. બરાબર, આપણે અજ્ઞાન નો નાશ તો એમ તો કહીએ છીએ,
નાશ તો કોઈ વસ્તુ સર્વતા હોય જ નહીં, રૂપાંતર ભાવ અભાવ બંને લે તો એ બરાબર છે. બેમાંથી એક તો અભાવ હોય જ. કેમ કે પદાર્થનો નાશ અને પદાર્થ એ તો બંને વિરોધી હોવાથી એક સાથે રહી શકે જ નહીં. હવે બીજો વિકલ્પ માનવામાં આવે કે પદાર્થનો નાશ પણ પદાર્થની જેમ જ ક્ષણિક છે, અર્થાત એક ક્ષણ માટે તે ટકે છે, પછી તે નાશનો નાશ થઈ જાય છે. હવે નાશનો નાશ થાય એટલે પદાર્થની ઉત્પત્તિ થાય. આમ કાતા 195માં બતાવ્યું એ પ્રમાણે એક ક્ષણ પદાર્થ, બીજી ક્ષણે તેનો નાશ, પછી ત્રીજી ક્ષણે એ નાશનો નાશ થવાથી પાછો પદાર્થ, ચોથી ક્ષણે પાછો તેનો નાશ, એવું બને. ખ્યાલ આવે? આ પ્રમાણે થવું એ અસંભવિત છે, ક્ષણિકવાદીને પણ તે માન્ય નથી. આમ બંને વિકલ્પોમાં દોષ રહેલા હોવાથી ક્ષણિકવાદ માનવો તે યુક્તિસંગત નથી. ઇટ્સ નોટ લોજિકલ. એકાંત ક્ષણિકવાદ જેમ યુક્તિસંગત નથી તેમ એકાંત નિત્યવાદ પણ યુક્તિસંગત નથી. તે હવે બતાવે છે કે જેઓ આત્માને એકાંતે એટલે કે કુટસ્થ નિત્ય માને છે તેમની માન્યતા એવી છે કે આત્મા એ સ્થિર એક સ્વભાવવાળો છે, તે જેવો છે તેવો જ હંમેશ માટે રહે છે, તેમાં જરા પણ ફેરફાર થતો નથી, તેમાં કંઈ નવું ઉત્પન્ન થતું નથી કે તેમાંનું કંઈ નષ્ટ થતું નથી. આનો અર્થ એ થયો કે આત્માની હંમેશા એક સરખી એક જ અવસ્થા રહે છે, કારણ કે અવસ્થા બદલાય તો પછી તે સ્થિર સ્વભાવવાળો નિત્ય ન કહેવાય. તો પછી પહેલાં આ આત્મા સંસારી હતો અને પછી તે મુક્ત થયો એમ કેવી રીતે કહેવાશે? કારણ કે સંસારી અવસ્થા અને મુક્ત અવસ્થા એ બે ભિન્ન ભિન્ન અવસ્થાઓ છે. એવી બે ભિન્ન અવસ્થાઓ એકાંતે નિત્ય આત્મામાં ઘટી શકે નહીં. બરોબર? આઈ થિંક સમય થઈ જવા આવ્યો ને. હવે 199 ગાથા આપણે આવતે વખતે લઈશું અને જોશું એમાં કઈ વસ્તુ આનાથી વધારે ગોચવણ વાળી છે. ચાલો. સો વી સ્ટાર્ટ વિથ 199 ગાથા 199 યસ પેજ 135 ચાલો. અંતમંગલ હાજી અંતમંગલ હાજી સર્વમંગલ મંગલ્યમ સર્વ કલ્યાણકારણમ પ્રધાનામ સર્વધર્માણમ જૈનમ જયતિ શાસનમ સદગુરુ દેવ કી જય મહાવીર સ્વામી ભગવાન કી જય જય જય. તો બધા સુસામાયિક વાળા લેવા વાળા બધા 9-3 નૌકાર ભણી લેજો અને ખાલી જેને ઉતાવળ હોય એ જ હાથ ઊંચો કરજો. હમણાં જેને વહેલું નીકળવું પણ હાથ ઊંચો કરીને પછી છેલ્લે સુધી રહ્યો તો એને ઉતાવળ ન કહેવાય. એટલે જેને ઉતાવળ હોય એ જ હમણાં હાથ ઊંચો કરજો. પછી પ્રદીપભાઈ મને એક પ્રશ્ન છે થઈ ગયો છે. બોલો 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 પ્લીઝ. થેન્ક યુ. જય જીનેન્દ્ર ગિરીશભાઈ, મને આ જે બધું વિરોધાભાસ કે છે એમાં પછી ગૂંચવણ થાય છે કે તો પછી આપણે માનવાનું છે શું? આમાં ખાલી આત્મા નિત્ય છે એ જ કહેવા માટે આટલું બધું કીધું છે? આત્મા નિત્ય છે, પર્યાયથી બદલાય છે, એ સિદ્ધાંતને આપણે સમજવો છે. બસ બસ ઓકે ઓર્ડર. થેન્ક યુ. એટલે સ્વભાવથી નિત્ય છે પણ પર્યાયથી એની અવસ્થાઓની અંદર પરિવર્તનશીલ છે, બદલાયા કરે છે. બસ એટલું સમજવું છે. એટલે એમાં ક્યાંય આપણને રાગ ના થઈ જાય. એટલે બરાબર હવે સમજાય બધું. રાઈટ. તમારું નામ ના લેવાય ત્યાં સુધી અનમ્યુટ નહીં થતા પ્લીઝ. અને જેને ઉતાવળ હોય હાથ ઊંચો કરો.
ગિરીશભાઈ, મારું એક સજેશન છે, સૂચન છે. આપણે 195મી ગાથા જે છે ને, એનો બેઝ એકચ્યુઅલી 194માં 194ની ગાથામાં બીજા પેરેગ્રાફથી લગભગ શરૂ થાય છે. એટલે જો 194મી બરાબર સમજણ ના પડી હોય તો આપે જે કહ્યું ને એ પ્રમાણે પેલા બીજા પુસ્તકમાંથી જરા ડિટેલમાં નેક્સ્ટ ટાઈમ લઈએ ને, એ 194 અને 195 તો કદાચ બધાને. હા ભલે કહેજો મને ચોક્કસ, જે રીતે ના સમજાણો તો કહેજો બધા. ગુરુવાર યાદ કરજો, ભલે થોડી વિચારશો. મહેશભાઈ બહુ બહુ ડિટેલમાં છે એમાં, એટલે તમારે બધાને ધીરજ હોય તે પ્રણ કરીએ આપણે. જ્યોતિબેન શાહ ફ્રોમ શિકાગો. જય જીનેન્દ્ર. જય જીનેન્દ્ર જ્યોતિબેન. જય જીનેન્દ્ર. હવે બધા હાથ ઊંચો કરજો. સવિતાબેન મણિભાઈ. જય જીનેન્દ્ર. જય જીનેન્દ્ર. જય જીનેન્દ્ર મણિભાઈ. જય નીકળી ગયા લાગે છે. જસુભાઈ. જસુભાઈ જય જીનેન્દ્ર. લોકો તકલીફ થતી આપડે બધાને છે ને પેલા મ્યુટ કરી દે પછી પાછા. જય જીનેન્દ્ર. જય જીનેન્દ્ર ગિરીશભાઈ આવી ગયા. હા જય જીનેન્દ્ર જસુભાઈ. રંજનબેન હરિભાઈ. જય જીનેન્દ્ર ગિરીશભાઈ પગે લાગુ છું. જય જીનેન્દ્ર ગિરીશભાઈ. જય જીનેન્દ્ર હરિભાઈ પગે લાગુ. રૂપાબેન શ્રીધરભાઈ. જય જીનેન્દ્ર અંકલ પ્રણામ. જય જીનેન્દ્ર રૂપા. જય જય શ્રીધર. જય જીનેન્દ્ર અંકલ વંદન કરું છું. સાતામાં છો આપ? સદ્ય ગુરુ સાહેબ તારો ખબર નહીં, ગઈકાલે ફોન હતો પણ મારાથી ખબર નથી. કઈ વાંધો નહીં. પછી દીનાબેન. જય જીનેન્દ્ર. જય જીનેન્દ્ર. જય જીનેન્દ્ર ગિરીશભાઈ. જય જીનેન્દ્ર દીના. પાય લાગુ છું. બોલે તો એના બોલ વેચ્યા છે. મહેશભાઈ ગીતાબેન. જીનેન્દ્ર ગિરીશભાઈ. પુષ્પાબેન. જય જીનેન્દ્ર મામી. જીનેન્દ્ર ગિરીશભાઈ સાતામાં છો ને? હા બસ બરોબર છે. તમારે જો પ્રણામ કરું છું. શાંતિભાઈ રાજુલબેન.
शांति में जय जिनेन्द्र, राजूल जय जिनेन्द्र, किशोरी बेन, गिरीश भाई, जय जिनेन्द्र, हाँ जी बराबर से बताओ, हाँ जी खत्म हो जाते हैं, हाँ जी थैंक यू। शीतल बेन, प्रणाम गिरीश भाई, प्रणाम, जय जिनेन्द्र, वंदन करू छू, हाँ जी। सुधा बेन, जय जिनेन्द्र, सुधा बेन, प्रणाम, जय जिनेन्द्र, सतम छो, हाँ देव गुरु साहब बराबर सतम रह जाओ, हाँ जी। प्रदीप भाई शाह फ्रॉम टॉरस, जय जिनेन्द्र, प्रदीप, गिरीश भाई, जय जिनेन्द्र, सतम छो, हाँ देव गुरु साहब बराबर, थैंक यू। कल्पना बेन, जय जिनेन्द्र, गिरीश भाई, जय जिनेन्द्र, कल्पना, जय जिनेन्द्र, सातमा, जय देव गुरु प्रसाद बराबर, जय जिनेन्द्र। इला बेन, महेंद्र भाई आए ना कैसे, हाँ जी, जय जिनेन्द्र, महेंद्र, जय जिनेन्द्र, जय जिनेन्द्र, सातमा चो, हमारे बेटे बांसे साहब, जय जिनेन्द्र, गिरीश भाई, जय जिनेन्द्र, इला, जय जिनेन्द्र, पगे लागू छू, सत्ता में आवशो, हाँ जी, जय जिनेन्द्र, जय जिनेन्द्र। अंजना बेन, जय जिनेन्द्र, अंजना, जय जिनेन्द्र, सातम छो, बस देव गुरु पसे बराबर छे बधा ने, जय जिनेन्द्र। दीना बेन, जय जिनेन्द्र, दीना, ये तो आवी गया, हां जय जिनेन्द्र, पाय लागू छो, ओ देखा बराबर, हां तो तेजस्वी मेहता, छे तेजस आजे આશીર્વાદ પણ માંગુ તમારા, થેન્ક યુ ફોર એવરીથિંગ। નવીનભાઈ ગાંગર, જય જીનેન્દ્ર, ગિરીશભાઈ પ્રણામ, નવીનભાઈ જય જીનેન્દ્ર, જય જીનેન્દ્રભાઈ પ્રણામ। માયાબેન, माया बहन, जय जिनेन्द्र, क्या छो, माया बहन तुम अनम्यूट करो, माया बहन देखाय छे, हमने म्यूट करेलो छे, हमने अनम्यूट करानो बजी नथी फावतो, एम डॉक्टर ए मने कीधु, वांधो नहीं, ओके। अस्मिता बहन पारे, जय जिनेन्द्र, ग्रीश भाई, जय जिनेन्द्र, अस्मिता, जय जिनेन्द्र, अगला गुचू, हां जी, અલકા બેન કોઠારી, જય જિનેન્દ્ર, અલકા, દીપિકા બેન, જય જિનેન્દ્ર, દીપિકા, પ્રણામ, ગિરીશ ભાઈ, સાતામાં છો ને, દેવ કૃપા છે બરોબર, સાતા પૂછું, સાતામાં રહેજો, અને તમારો ખૂબ ખૂબ આભાર। ચેતના બેન, પ્રણામ, ગિરીશ ભાઈ, પ્રણામ, જય જિનેન્દ્ર, ચેતના, પગે લાગુ છું, હર્ષાબેન ખોજા,
જય જીનેન્દ્ર સાહેબ. જય જીનેન્દ્ર. પ્રણામ ગિરીશભાઈ. વિરોધાભાસમાં મને એવું થયું કે આમ વાંચું ત્યારે એવું લાગે કે મને સમજાય છે, પછી પાછું સમજવા ટ્રાય કરું મારી જાતે તો નથી સમજાતું, એવું થાય છે. એટલે સમજવું પડશે વધારે બરાબર તમારી પાસેથી ફરીથી. ના, તબિયત સાચવજો. પ્રણામ કરું છું ખાસ. ઉર્વશીબેન એક સેકન્ડ. ગિરીશભાઈ, સપ્તમંગી ક્યાં બધાને જોવા મળે? સપ્તમંગી એટલે ક્યાં જોવા મળે? એટલે એટલે આ બધા પેલા થોડો અભ્યાસ કરે તો આ સહેલું પડે થોડું. પણ ભાઈ તો બધા જુદા જુદા ગ્રંથોમાં આપેલી હોય છે, હું જોઈ દઈશ તમને. ક્યાંક એક બે પાનામાં મળતી હોય તો કામ આવે. હા હા, ભલે. આપની કૃપાથી સારું છે. જય જીનેન્દ્ર. પુષ્પાબેન, તમને ભૂલી ગયો વાજ, સોરી. આવી ગયા, આવી ગયા પાસે. રમેશભાઈ કોઠારી. જય જીનેન્દ્ર ગિરીશભાઈ. જય જીનેન્દ્ર રમેશભાઈ. પ્રણામ કરું છું અને સાતામાં રહેજો. હા જી, થેન્ક યુ. મને બીજીવાર બોલાવ્યા છે તમે આજે. હે? બીજીવાર બોલાવ્યા છે. પ્રણામ ગિરીશભાઈ, મને સારો લાભ પડ્યો. તો લાભ લઈ લેવાનો. લઈ લીધું, લાભ છે તે લીધું ને, લીધું લાભ લઈ લીધો. પ્રણામ કરું છું. સાતામાં રહેજો. હા, તમે પણ ગિરીશભાઈ સાતામાં રહેજો. હા, પ્રદીપભાઈ શાહ નામેસ. જય જીનેન્દ્ર બધાને. થેન્ક યુ ત્રિપુરી બંધુને. જય જીનેન્દ્ર સર્વેને. પ્રદીપભાઈ, ખાસ થેન્ક યુ તમને. પેલું તમે પેલું કયું ભંગી કીધું આપણે વાત કરી? સપ્તભંગી. હા, મને ત્રિભંગી યાદ આયા કરતું. ઘણા ગ્રંથો હોય છે. હા, એ એટલે એ થોડુંક સમજાય ને તો પછી આ કદાચ સમજવામાં સરળ પડશે એવું લાગે છે. ત્યારબાદ આખું સપ્તભંગી બરાબર. અચ્છા, થેન્ક યુ. સપ્તભંગી એ જૈન દર્શન ની ભેટ છે બધાને. અચ્છા, ઓકે, ગુડ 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 ટુ નો ધેટ. આપણે તો ધીમે ધીમે સમજાવજો બધું. ઘણું કહી દીધું તમે. ધીમે ધીમે. હા, ધીમે ધીમે બધું એક સાથે બાજુ પચાવવું પડે ને આપણે તો. અઘરું પડે છે. આપણે જે છ પદ છે એમાં આ બધાનું ખંડન થઈ જાય છે. એમાં પણ આત્મા છે, આત્મા. ઓકે, અને એ પણ ગીરીશભાઈ લેશે કોઈ પણ આવશે. એકચ્યુઅલી હમણાં આવશે આ કર્મગ્રંથ. કર્મગ્રંથ તત્વાર્થાધિગમ સૂત્ર. હા, તત્વાર્થિગમ સૂત્રમાં સંડે ના સ્વાધ્યાય. તો ગિરીશભાઈ સાહેબ, અમને આશીર્વાદ આપો અને રજા આપો. જય જીનેન્દ્ર સર્વેને. પ્રણામ ગિરીશભાઈ. જય જીનેન્દ્ર. જય જીનેન્દ્ર.